जय सच्चिदानंद, जय सच्चिदानंद, नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सब्बसाहुणम, नमो लोए सब्बसाहुणम, ऐसो पंचनमुकारो, ऐसो पंचनमुकारो, सब पाप पणासनो, सब पाप पणासनो, मंगलानं च सब्बेसिं, मंगलानं च सब्बेसिं, परमं हवै मंगलम, परमं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद स्वामी, जय सच्चिदानंद। पूछो, बातचीत करो, किसको किसी को क्वेश्चन है? पूर्णिमा बेन, जय सुशीला बेन, बोलो। जय सैन स्वामी जी, जय सच्चिदान, जय सच्चिदान, जय सुशीला बेन, बोलो। बंसल जी, जय सच्चिदान, जय सच्चिदान, जय सुशीला जी, आपको पहला, हाँ पहला चांस पूछो। ठीक है, तो जमेशानंद जी, मैं ये पूछना चाह रही थी, जैसे हम शुद्धात्मा देखते हैं, तो एक तो शुद्धात्मा जैसे भी कोई सामने आता है, सुबह उठते हैं तो सब में देखते हैं, एक कोई हम दूर से भी कोई बाहर है, जैसे कोई रिश्तेदार है या कोई और वर्कर है, उसको उसको वहां से भी देख सकते हैं, तो कैसे देखें? ये शुद्धात्मा देखना है, हाँ जी, आप क्या समझते हैं शुद्धात्मा देखना या नहीं? शुद्धात्मा किसमें शुद्धात्मा देखना है? मेरा फाइल नंबर 1 का शुद्धात्मा देखना है, फाइल नंबर 2 का देखना है, मेरा बच्चों का देखना है, या फिर और कोई जो काम वाले आते हैं उनका देखना है, तो उनको कैसे हम सुबह उठ के सबको देख सकते हैं अपने आप उनको ध्यान में करके, या अलग अलग सब जो सामने आते हैं? आप शुद्धात्मा को देखना, आपकी समझ क्या है? समझ तो आप बताइए। देखिये, शुद्धात्मा देखना ये ऐसी है कि हम पूछते कि आप कौन है तो क्या बोलेंगे? मैं सुशीला हूँ। तो कभी मैं सुशीला हूँ, समझ गए ना? जी। तो ये शुद्धात्मा देखना नहीं आएगा आपको, समझ गए ना? कि आप सुशीला है कि आपका नाम सुशीला है? मेरा नाम सुशीला, मैं शुद्धात्मा हूँ, समझ गए ना? तो आपका नाम सुशीला है, आप सुशीला नहीं है, समझ मैंने? तो अभी शुद्धात्मा देखना मैंने बताया कि नहीं बताया? हाँ बताया आपने। हाँ, तो जी आपने क्या बोला कि मैं सुशीला जी हूँ, समझ मैंने जी? तो मैंने वहाँ आपको करेक्शन किया, करेक्ट किया कि आप सुशीला है कि आपका नाम सुशीला है? मेरा नाम सुशीला है। आपका नाम सुशीला है जी, बराबर है जी। अभी ये पहला स्टेप शुद्धात्मा देखने का, दूसरा स्टेप, समझ गए? तो अभी आपका नाम सुशीला है, आप सुशीला नहीं है जी, समझ मैंने? ठीक है। तो अभी आपका नाम सुशीला, आप सुशीला नहीं, तो आप कौन है तो कोई पता नहीं है, समझ मैं? मैं शुद्धात्मा। आपने आपने ज्ञान लिया, समझ मैंने, उस हिसाब से आपको पता चला, जानकारी मिली, नॉलेज मिला, समझ गए? अभी मेरा नाम सुशीला है, मैं सुशीला नहीं हूँ, तो आप कौन है? तो आप शुद्धात्मा है, समझ में आने? ये दूसरी तरह से शुद्धात्मा देखने का एक प्रयोग हुआ। अब तीसरी ओर से, तो तीसरी ओर से क्या हुआ कि बाय रिलेटिव विपण से मैं सुशीला जी हूँ और बाय रियल विपण से मैं शुद्धात्मा हूँ, समझ में आने? बाय रिलेटिव से मैं सुशीला हूँ, बाय रियल से शुद्ध आत्मा हूँ, तो ये सही मायने में आप शुद्ध आत्मा हो गए, ठीक है, समझ मैंने? ठीक है। क्या है कि आपने ये व्यवहार से आपका प्रैक्टिकल बताया, पहले मैं सुशीला जी थी
समझ गए ने, तो वहां आपको प्रश्न करके बता कि आप सुशीला है, आपका नाम है वो डिवीजन हुआ, समझ में आया ना, तो ये देखने का हुआ। फिर उसके बाद आप, आपका नाम सुशीला तो आप कौन है, तो कि शुद्ध आत्मा है, ज्ञान मिला इस हिसाब से, समझ में आया। उसके बाद तीसरा स्टेप आया, बाय रिलेटिव रूपण से मैं सुशीला जी हूँ, बाय रियल रूपण से मैं शुद्ध आत्मा हूँ, समझ में आया। तो बाय रिलेटिव रूपण से मैं सुशीला जी ऐसे बोले तो बाय रियल रूपण से शुद्ध आत्मा हो गया। तो इस तरह से शुद्ध आत्मा देखने का है। सुशीला जी बात समझ में आया कि नहीं आया? हाँ जी समझ में आया, लेकिन और लोगों में कैसे देखें उनसे वो पूछना। और लोगों में ऐसे ही देखने का है, और लोगों में ऐसे ही देखने का है, जैसे आपने पूछा कि शुद्ध आत्मा देखना है, तो मैंने पूछा कि आप कौन है, तो तुरंत ही आपने बोला कि मैं सुशीला जी हूँ। तो वहां मेरे को प्रश्न खड़ा हो कि आप सुशीला जी है कि आपका नाम सुशीला जी है, तो आपने बोला कि मेरा नाम सुशीला जी है, तो फिर आप कौन है? तो पहले मालूम नहीं था, तो मेरा नाम सुशीला और मैं ही सुशीला जी। अब आपने ज्ञान लिया कि आप शुद्ध आत्मा है, समझ में आने, अब आप शुद्ध आत्मा है, तो दूसरी ओर से शुद्ध आत्मा देखने का आया। फिर तीसरी ओर से बाय रिलेटिव में सुशीला जी हूँ, बाय रियल पर से शुद्ध आत्मा हूँ, में आपने शुद्ध आत्मा देखने का हुआ, क्योंकि आपका व्यवहार सही हो गया जी। पहला आपका व्यवहार रॉन्ग बिलीफ वाला था कि मैं ही सुशीला जी हूँ, अब बाय रिलेटिव पॉइंट से मैं सुशीला जी हूँ, समझ में आने, तो व्यवहार सही हुआ, तो इज इक्वल टू क्या हुआ कि मैं रियल पॉइंट से शुद्ध आत्मा हूँ, समझ में आने। उसको दूसरी तरह से समझना है कि भाई जैसे आपको पैसे की आवश्यकता है, समझ में आने, आपके पास पूरे पैसे नहीं है, मान लो कि 1,00,000 रुपया चाहिए तो आपके पास 50,000 रुपया है, तो 50,000 रुपया चलेगा, चाहिए आपको, समझ में आने, रजनी भाई के पास से मांगेंगे, समझ में आने, तो वो रजनी भाई के पास से मांगेंगे तो वो आपकी गारंटी मांगेगा कि क्या गारंटी है, समझ में आया कि नहीं आया? तो वो गारंटी देगी, समझ में आया ने, फिर बोला कि आप ये पैसा कब देंगे, कि भी आपको 1 साल के बाद देंगे, 1 साल के बाद देंगे तो मैं आपको पैसा दूंगा, गारंटी भी आपने सही दे दी है, लेकिन उसमें इंटरेस्ट लगेगा, सूद लगेगा, समझ में आया कि नहीं आया? कोई अर्जा नहीं, आपने जो भी चीज है इंटरेस्ट है वो स्वीकार किया, गारंटी सही दे दी, उसने आपको 50,000 रुपया दिया जी, समझ में आने। अब ये व्यवहार नहीं था तो क्या था? कुछ नहीं था, लेकिन जैसे ही आपने 50,000 रुपया लिया तो सुशीला जी तो हुए, लेकिन क्या हुआ, कर्जदार हो गए। हाँ। समझ में आया कि नहीं है? हाँ। वो कर्जदार हो गए, अब ये कर्ज आपने 1 साल के बाद चुका दिया, तो फिर वो कर्जदार कर्जदार निकल जाएगा, कर्जदार निकल जाएगा, सुशीला जी हो जाएंगे, समझ में आने। तो यहाँ भी इस तरह से कि मैं ही सुशीला जी हूँ, वहाँ आप मैंने बताया कि आपका नाम है कि आप है, तो बोला कि मेरा नाम है, फिर आप कौन है, तो दादा का ज्ञान मिला तो कभी मिला आपको, बोला कि मैं शुद्ध आत्मा हूँ। फिर तीसरी ओर से कि बाय रिलेटिव पर्स में सुशीला जी, बाय रियल पर्स में शुद्ध आत्मा हूँ, समझ में आने। तो आपका व्यवहार सही हो गया, यानी सही मायने में शुद्ध आत्मा देखना हुआ। सुशीला जी बात समझ में आया कि नहीं आया? हाँ जी ठीक है। एक कर्जदार का दृष्टांत से मालूम पड़ा कि नहीं पड़ा? मालूम पड़ गया। तो इस तरह से वही सुशीला जी है और वही सिद्धार्थ है, ठीक है। रत्नी भाई क्या लगता है आपको? हाँ बहुत अच्छा है, बताया आपने, बताया रिलेटिव पॉइंट व्यू पॉइंट से तरु मैंने तो ऑटोमेटिकली मैंने शुद्धात्मा देख लिया। એટલે ખ્યાલ આવે ને કે તમે કોઈની પાસે પૈસા લીધા તો રદ્દીપી તો છે, પણ એ રદ્દીપી કરજદાર થઈ ગયા, અને પૈસા ચૂકી દો તો કરજદાર નીકળી જાય છે, વાત સમજ્યા ને? એટલે બાય રિલેટિવ પોઈન્ટ થી હું રદ્દીપી છું, એટલે તમારો વ્યવહાર બિલીફ સમ્યક થઈ ગયો,
એનું ફળ શું મળે છે? ઇઝ ઇક્વલ ટુ શુદ્ધાત્મા. આ સમજાય ને? એ બધા હું શુદ્ધાત્મા બોલું છું, આ સમજાય ને? તો ઇઝ ઇક્વલ ટુ શું થાય છે? તમારો વ્યવહાર પરફેક્ટ થાય છે. આ સમજાય ને? એટલે વ્યવહાર ના આધારે નિશ્ચય પરફેક્ટ થાય છે, અને નિશ્ચય ના આધારે વ્યવહાર પરફેક્ટ થાય છે તમારો. પણ પહેલા કેવું હતું? એ જ નિશ્ચય ના આધારે તમારો વ્યવહાર ખરાબ થઈ જતો હતો, અને એ જ વ્યવહાર ના આધારે તમારો નિશ્ચય ખરાબ થઈ જતો. શું? કે હું રજનીભાઈ છું. આ સમજાય ને? તો ત્યાં શંકા કરાઈ કે તમે રજનીભાઈ છો કે તમારું નામ રજનીભાઈ છે? તો કે મારું નામ રજનીભાઈ છે. તમે કોણ છો? તો કે જ્ઞાન મળ્યું એટલે બોલ્યા કે હું શુદ્ધાત્મા છું. પછી આખું એનું આખું લાઈન ઓફ ડિમાર્કેશન પડે છે કે બાય રિલેટિવ પણ થી હું રજનીભાઈ છું, બાય રિયલ પણ શુદ્ધાત્મા છું. આ સમજાય ને? આ આ થયું એટલે હજી હજી ચોથો સ્ટેપ બનશે, જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા થઈ જશે. વાત સમજાય કે ના સમજાય? હું રજનીભાઈ છું તો તમે કરતા થશો, તે કરતા થશે ને તેઓ કરતા થશે. તમે કહ્યું ને જયમિષ્ઠાનજી, આ કે વ્યવહાર સરળ થઈ જશે, પણ આમાં આપણને એવું થાય છે, અને વ્યવહારમાં પણ જે બરાબર નથી થતું આ ધ્યાન સાથે, તો પછી એમ થાય છે કે કેમ આપણને હજી આ બધો વ્યવહાર ચોખ્ખો અને સરસ નથી થઈ જાય, એવું થયા રાખે પછી. હા, એ થયા રાખે. પણ અત્યારે જે મેં આ એમને જે રીતે પ્રશ્ન પૂછ્યો કે શુદ્ધાત્મા જોવો, જોવાની પ્રક્રિયા બતાવી. બરાબર. હા, સમજાય કે ના સમજાય? જોવાની પ્રક્રિયા બતાવી તમારે. એટલે એને થાય કે સોનાનો દાગીનાનો ડબ્બો છે, તો સોનાના દાગીનાનો ડબ્બો છે તો એનો મિનિંગ એવો કે એ ડબ્બાની અંદર દાગીનો છે. હા, સમજાય કે ના સમજાય? દેખાતો નથી પણ છે કે નહીં તમારે? છે. તો પછી એ સોનાના દાગીનાનો ડબ્બો તમે ટેબલ ઉપર કે ખુલ્લો મૂકશો કે લોક એન્ડ કી માં મૂકશો? ઠેકાણે મૂકશો. રજનીભાઈ, હા, તરુબેન કહ્યું, વાત સમજાય કે ના સમજાય? એટલે પણ તમને ખબર છે, દેખાતો નથી ડબ્બામાં, પણ તમને ખબર છે કે આ સોનાના દાગીનાનો ડબ્બો છે અને મેં મૂક્યો છે. રોજે અને પલે પલે જોતા નથી. વાત સમજાય કે ના સમજાય? અને એવું ખબર પડે તમારે કે દાગીનો તમારે તારું બેને પહેરી લીધો છે અને ડબ્બામાં દાગીનો નથી તમારે. વાત સમજાય કે ના સમજાય? તો પછી તમારે ખુલ્લો મૂકશો તો તમને ચિંતા નહીં રહે તમારે. બરાબર. વાત સમજાય ને? એવી રીતે આ તમને ખબર પડે કે બાય રિલેટિવ પણ થયું રજનીભાઈ છું, બાય રિયલ પણ થયું શુદ્ધાત્મા છું, જગત નિયંત્ર વ્યવસ્થિત શક્તિ કરતા તમારે થયું. એટલે આખી તમારી આ આ બિલીફ સમ્યક થઈ ગઈ, સવળી થઈ ગઈ. બરાબર. આ સમજાય ને? એટલે એ જોવા પ્રયત્ન નહીં કરવો, દેખાશે જ. અત્યારે પ્રશ્ન શું થાય છે? તમે જોવા પ્રયત્ન કરો છો પણ પેલો દાખલો ગણાતો નથી, એટલે દેખાતો નથી, એટલે પછી પાછો પ્રશ્ન ઉભો રહે છે તમારો. હા, બોલો નીતાબેન. આ તમે જે વાત કરી એ પ્રશ્ન મને બહુ વખત થી છે કે તમે કહ્યું કે આ દેખાશે જ, આવું સહજ રીતે અમને દેખાતું હજી, એટલે મારી વાત કરું છું, દેખાતું નથી, પણ એવો એવી ભાવના છે, એવી ઈચ્છા છે કે આવું સહજ રીતે દેખાય, તો એવો એવો ટાઈમ ક્યારે આવે? કે સહજ રીતે નથી, આપણે ગોઠવવું પડે છે, અને મોટા ભાગે તો કશો પ્રસંગ બની જાય પછી ગોઠવીએ છીએ, કારણ કે એની અસર થઈ જાય. આમાં ગોઠવવાનો ભાગ નથી. તમારી સમજણ આવડી છે એટલે એ રીતે થઈ જ જાય છે. એટલે વન ટુ વન સત્સંગ થાય છે, પ્રશ્નોત્તરી થાય છે, એ રીતે તમારી સમજણ તમારે આવડી છે, સવડી થાય છે, એટલે પછી એ વર્તાય તમારે. હા, તમે પ્રશ્ન એવી રીતે કરો છો એટલે કેને ક્યાં કરવાનું છે, ગોઠવવાનું છે, આમ હોવું જોઈએ, આમ ના હોવું જોઈએ, આ બરાબર છે, આ બરાબર નથી, એટલે પછી આ બધા તમને ગૂંચવાડા રહેશે. સુશીલાજી નો પ્રશ્ન આ બેઝ ઉપર જ છે. એટલે એટલે તમે કહો છો એ વાત સાચી છે, અમે લોકો હજી ગોઠવવામાં કરવામાં જઈએ છીએ થઈ ગયા પછી, પણ ઈચ્છા એવી છે કે સહજ, એટલે એ સહજ દશા આવે ખરી, આવશે ખરી, આવે ખરી, આવશે ખરી, ને આ છે જ,
આવશે ખરી નહીં, આવે ખરી નહીં, છે જ. હું તમને પ્રશ્ન કરું છું કે દર્પણ ની સામે આવે તો કઈ દર્પણ ને ગોઠવવું પડે છે? ના. તો હવે તમે પેલા સુશીલાબેનજી, સુશીલાબેને શું કીધું શુદ્ધાત્મા જોવા માટે શું કરવું? તમે કહો તમે કોણ છો તો એમને સીધું જ બોલ્યા કે હું સુશીલાજી છું. એટલે દર્પણ ચોખ્ખું થયું કે અશુદ્ધ થયું? અશુદ્ધ. અશુદ્ધ થયું. અશુદ્ધ. હા, સમજાય ને? એટલે ત્યાં પછી દર્પણ ચોખ્ખું કરાવું છું પ્રશ્નોત્તરી દ્વારા, અલગ ક્રિયા નથી કરવાની. કે તમે સુશીલાબેન છો, તમે નીતાબેન છો કે તમારું નામ છે? મારું નામ છે. વાત સમજાય ને? તમારું નામ છે, વાત સમજાય ને? અને પેલા આ ભેદ નતો પડતો, એટલે મારું નામ નીતાબેન ને હું નીતાબેન બોલે, એટલે દર્પણ અશુદ્ધ જ રહેતું હતું. એટલે તમે તમારી સમજણ બરાબર થયા વિના તમે જોવા જાવ તો દેખાશે જ નહીં તમારે. એટલે આ કર્યું, હવે તમને જ્ઞાન મળ્યું, એટલે તમારું નામ છે. એટલે નામ અને પોતે બે જુદા જ હોય, સમજાય ને? એટલે દાદા પછી એ વલોણું કરીને માખણ જુદું પાડી આપ્યું, છાશ જુદું પાડી આપ્યું. હવે છાશ એ માખણ, માખણ છાશ ની અંદર જ છે, પણ બે જુદા જ છે, સમજાય ને? એટલે હું શુદ્ધ આત્મા છું, સમજાય ને? પછી પાછું એક પેશન્ટ બનશે કે બાય રિલેટિવ પણ છું ને, હું નીતાબેન છું, રિયલ પણ શુદ્ધ આત્મા છું, સમજાય ને? અને જગત ની અંતર વ્યવસ્થિત શક્તિ કરતા થઈ, એટલે આ દર્પણ ચોખ્ખું થયું કે અશુદ્ધ થયું? ચોખ્ખું થયું. તો હવે તમે દર્પણ ની સામે ઉભા રહો તો બધું દેખાશે કે દેખાતું નથી? એવું છે ના, દેખાશે. આ પ્રશ્નોત્તરી થઈ, આ વન ટુ વન વાત થઈ, એટલે વાતો વાતોમાં જ આખું ગોઠવાઈ જ જાય છે. પર્યાય પર્યાય, અવસ્થાએ અવસ્થા, તમારી જે રોંગ બિલીફ છે, અવળી સમજણ છે, એ સવળી થાય છે, સમજાય ને? અને કરતા કરતા તમને દર્પણ જેવા બનાવી દઈએ છીએ. એટલે પછી એ પછીની પલે કોઈ પણ પ્રકારની ગોઠવણી કે મહેનત કરવાનો ભાગ નથી રહેતો. તો અમારે તો હજી ગોઠવણી થઈ કરવી પડે છે, મહેનત કરવી પડે છે, પુરુષાર્થ કરવો પડે છે. એટલે અનંત અવતારનો દેહાસ લઈને આવ્યા છો તમે. હા, એટલે જેટલું દર્પણમાં ચોખ્ખું દેખાય એવું અમારું, અમારા પ્રસંગોમાં અમને હજી એટલું ચોખ્ખું નથી લગાતું કે આ દેખાય ને. મેં તમને પૂછ્યું, મેં સુશીલાજીને પૂછ્યું કે આપ કોણ હે, તો કે મેં સુશીલાજી હું, બરાબર. અબ આપકી બાત છોડ દો, લેકિન મેરો કભી રોંગ બિલીફ હોગી ને, તો કે આપ સુશીલાજી હે, તો સુશીલાજી મેં બોલુંગા, લેકિન મેને બોલા કે આપ સુશીલાજી હે કે આપકા નામ હે? તુરંત બોલા કે નહીં, મેરા નામ હે. મેરા નામ હે તો આપ કોણ હે? તો જ્ઞાન લિયા તા ઇસ હિસાબ સે તુરંત બોલા કે મેં શુદ્ધાત્મા હું. તો પહેલે શુદ્ધાત્મા દેખને કી પ્રક્રિયા, વો ઉસને ક્યા બોલા, મેરે કો શુદ્ધાત્મા દેખના હે, મેને પૂરી ક્રિયા બતાઈ હૈ, જ્ઞાન ક્રિયા બતાઈ હૈ, કે ભાઈ આપકા નામ હે, આપ સુશીલાજી નહીં હે, તો આપ કોણ હે? શુદ્ધાત્મા. તો એ આપકા નામ હે તો વહા શુદ્ધાત્મા દેખને કી પ્રક્રિયા ચાલુ હૈ. ફિર આપ કોણ હે, તો કે મેં શુદ્ધાત્મા. તો એ દૂસરા સ્ટેપ ચાલુ હોય કે મેં શુદ્ધાત્મા. ફિર તીસરા સ્ટેપ, બાય રિલેટિવ પણ છે મેં સુશીલાજી, બાય રિયલ પણ છે મેં શુદ્ધાત્મા. ફિર ચોથા સ્ટેપ, તો કે બાય રિલેટિવ પણ છે મેં સુશીલાજી, બાય રિયલ પણ છે મેં શુદ્ધાત્મા હું. એને જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા હો ગયા, જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા હો ગયા. તો એ પ્રશ્નોત્તરી, એ પ્રશ્નોત્તરી કે જરીએ આપકી જો અવળી સમજ થી ઓ સહી હોય કે અવળી રહી? સહી હોય. સહી હો ગઈ. સહી હો ગઈ યાને આપ દર્પણ કી માફી હો ગયા કે દર્પણ કે ઉપર બાદલ જમ ગયે? ને, દર્પણ કે માફી હો ગયા. દર્પણ કી માફી હો ગયા તો દિખે ગઈ, મગર દિખતા નહીં, હંમેશા નહીં દિખતા હૈ, કભી કભી દિખતા હૈ, કભી કભી છૂટ જાતા હૈ. મેં આપકો દિખાને કી પ્રક્રિયા બતાતા હું કે વૈસે તો એ સબ દ્રષ્ટાંત દેના ચાહીએ નહીં, દેના ચાહીએ એસે સોચને જૈસા લગતા હૈ. સમજ મેં આયા કે નહીં આયા? મેં ખાલી એક્ઝામ્પલ દેતા હું, સહી માનના નહીં. એ મુકેશભાઈ કોઈ લડકી કે લે કે ભાગ જાય તો ક્યાં હોગા?
क्या होगा, बहुत गुस्सा आएगा. अज्ञान एक्टिव है. हाँ, रिएक्शन आएगा उसका. हमारा हस्बैंड छे અને આ બીજી છોકરીને લઈને ભાગી ગયા છે એટલે આ વસ્તુ થાય છે. તો આ સમજણ જ છે ને કે બીજું કઈ છે? સમજણ જ છે. એ સ્પષ્ટ છે કે હું નીતાબેન છું અને ફલાણાની મુકેશભાઈની ધર્મપત્ની છું. એટલે મુકેશભાઈ એ મારી જોડે વ્યવહાર કરવા, બીજી સ્ત્રી જોડે એને માં તરીકેનો વ્યવહાર કે બેન તરીકેનો વ્યવહાર હોવો જોઈએ. તમારો વોઇસ ચાલ્યો ગયો. જમેશ અવાજ આવે છે કે નથી આવતો? અમને આવે છે. આવે છે. તમારે ત્યાં કઈક લાગે છે. આપકો અવાજ આતા હે? બંસલ સાહેબ આપકો અવાજ આતા હે? બંદાઈ ના આવે છે. હેલો, મીના અવાજ આતા હે? હા આવે, બોલો. બરાબર, ઓકે ઓકે. વંદનીય ને પૂજનીય હોય કે ના હોય નીતાબેન? હોય. આ બિલીફ છે, હું નીતા બેન છું. હા, બિલીફ છે. આ બિલીફ છે. હા, એ બિલીફ ના આધારે બધા બધું દેખાય છે. હવે દાદા એ તમને બિલીફ નથી આપી, દાદા એ તમને દ્રષ્ટિ આપી છે. બાય રિલેટિવ પોઈન્ટ થી હું નીતા બેન છું, બાય રિયલ પોઈન્ટ થી શુદ્ધાત્મા છું. આ દ્રષ્ટિ થી જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા છે, એ બિલીફ નથી, દ્રષ્ટિ છે. વાત સમજાય ને? એટલે પ્રકાશ આપ્યો છે. વાત સમજાય કે ના સમજાય? અને કાયમ નો આપ્યો છે કૃષ્ણ ભગવાને અર્જુન ને તો કુરુક્ષેત્ર માં ટેમ્પરરી આપ્યો હતો. આ તમને કાયમ નો આપેલો છે તમારે. એટલે મને પ્રશ્ન થાય છે કે ખરેખર તમને આ જુદું દેખાય છે, પણ તમે આ જે પ્રશ્ન કરો છો એમાં ઇમેજિંગ બહુ છે, તમારી બધી કલ્પનાઓ બહુ છે. એના હિસાબે આ તમને થાય કે મને નથી રહેતું, મને નથી રહેતું. કેવી રીતે કલ્પના છે? ખરેખર તમે ચાના સ્વતંત્ર કરતા છો કે સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ થી ચા બને છે? સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ. હવે આ તમે સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ બોલ્યા, ખ્યાલ કે નહીં? એટલે કરેક્ટ વાક્ય થયું કે ના થયું કે ઇનકરેક્ટ છે? હાજી, કરેક્ટ કરેક્ટ છે. એટલે એનો મિનિંગ શું થયો કે જ્યાં સુધી દાદાનું જ્ઞાન નતું મળ્યું ત્યાં સુધી ખાલી આરોપ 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 કેવળ આરોપ જ કરતા હતા કે હું ચા બનાવું છું, અને ચા નહીં રસોઈ પણ બનાવું છું, અને રસોઈ નહીં. I don't know what happened. દ્રષ્ટિનો ઉપયોગ નથી કરવાનો, ત્યાં ભેદાંકન જ કરવાનું છે. નો હોય મારું સ્વરૂપ. વાત સમજાય ને? આ નીતાબેન નો વ્યવહાર છે. કરનારો ને જોનારો બે એક હોય કે અલગ હોય? તમારે અલગ. એના આધારે તો તમે પ્રશ્ન કરો છો કે નથી રહેતું. તો નથી રહેતું એ તમે છો, એ જોનારો થયો તમારે, અને પેલો કરનારો થયો તમારે. પોતે પોતાને ગુનેગાર બતાવે છે. પણ પોતે પોતાને ગુનેગાર બતાવે છે, પણ નીતાબેન ગુનેગાર છે, પોતે ગુનેગાર નથી. વાત સમજાય કે ના સમજાય? નીતાબેન ગુનેગાર છે, પણ એ તમારે એ પોતે પોતાને, એટલે હું જ પછી નીતાબેન છું. એટલે ભાઈ નીતાબેન નથી, જે દિવસે જ્ઞાન આપ્યું ત્યારથી શુદ્ધાત્મા જ છો. નીતાબેન માં જ હોય, ખાલી એ પ્રશ્ન પૂછો તારા જવાબ બરાબર આપે છે, માટે તમે કરેક્ટ છો. વાત સમજાય ને? સમજી ગયા. બરાબર, પ્રશ્ન પૂછો ત્યારે જવાબ બરાબર આપો છો, માટે ભલે તમે નીતાબેન માં છો એમ છતાં તમે જુદા છો. નીતાબેન વાત સમજાય કે ના સમજાય? હા જી, સમજાઈ ગઈ. હા, રજનીભાઈ શું કહો છો? બહુ સરસ કહ્યું તમે. પણ આપણને એવું થાય છે કે નીતાબેન ગુનેગાર છે, એટલે નીતાબેન એમ તો થાય કે મારે ગુનેગાર નથી થવું,
બરાબર છે, ગુનેગાર નથી થયું, ગુનેગાર નથી થયું, પણ તમે જોનારા થયા એટલે એ ગુનેગાર ગનેગારી માંથી મુક્ત થઈ ગયા. બરાબર, વાત સમજાય કે ના સમજાય? આમાં એવું જેમ ચાલે છે કે આપણે આવું થાય છે આભાસ એટલે આપણે જાગૃતિ નથી, એવું છે કે આપણે રજની કોણ છે અને હું સમજવાનો ભાગ બાકી છે, જાગૃતિ નથી એવું નહીં, સમજવાનો ભાગ બાકી છે. બીજી રીતે સમજાવો, શું સમજાવવાનું? મને એક્ઝેક્ટ ખબર નથી, પણ એને બીજી રીતે સમજાવો. કારણ કે અત્યારે પેલી નિર્ભયા કેસની ફાંસીની વાતો ચાલે છે, ચાર જણાને ફાંસી આપવાની છે. રજનીભાઈ અવાજ જાય છે? તો એ ફાંસી આપતા પહેલા એને જે જજમેન્ટ આપે, એ નીચલી કોર્ટનું જજમેન્ટ હોય, પછી અપીલમાં જાય, પછી સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, પછી તમારે એ રાષ્ટ્રપતિ થઈ જાય, અને પછી જે કરવા બધી પિટિશન પિટિશન બધી કહે છે તમારે બધી. આ સમજાય કે ના સમજાય? પણ કરતા કરતા એને રિયલાઈઝ કરાવે છે કે મેં ભૂલ કરી છે માટે મને ફાંસી આપવામાં આવે છે. વાત સમજાય કે ના સમજાય? બહુ સરસ. એટલે એ ભૂલનો સ્વીકાર કરે છે. વાત સમજાય કે ના સમજાય? એ પછી પણ એને કોઈ પણ પ્રકારનું જયારે ફાંસી આપે ત્યારે કોઈ પણ પ્રકારનો ભય ના લાગવો જોઈએ, બીમારી ના થવી જોઈએ. એના માટે એને 15 દિવસ સુધી એ બધું આપે છે, એના મા બાપ ને મળવાનું, એને જે કઈ પણ કરવું હોય, વિધિ વિધાન જે કઈ પણ કરવું હોય બધી વસ્તુ. વાત સમજાય ને? હવે ફાંસી આપે તો કમ પ્રેત બની જાય. વાત સમજાય કે ના સમજાય? પણ એ સ્વીકારે છે કે મારી ભૂલ છે, ને ભૂલ સ્વીકારે છે, અને પછી એ રીતે આખું એ થાય છે. વાત સમજાય ને? પોતે સ્વીકારે છે, કોર્ટ એના પુરાવા આપે છે તમારે, અને એ રીતે ભૂલ સ્વીકારે છે. હવે ભૂલ સ્વીકારે પછી એને ફાંસી આપે તો એનું કમોટ નથી થતું, એ ભૂત કે પ્રેત નથી બનતો. અને જે ફાંસી આપે છે એને ગુનો નથી લાગતો. જે જજ જજ જે જજમેન્ટ આપે છે એને ગુનો નથી લાગતો. હવે આપણે આટલી લાંબી પ્રક્રિયામાં જ નથી ગયા. બરાબર. કોઈ પણ રીતે એની બિલીફ સમ્યક કરે છે, અવળી દ્રષ્ટિને સવળી કરીએ છીએ, એવા સંજોગ થી એને આવો ગુનો કર્યો છે. આ ગુનો ના હોવો જોઈએ. મેં કરી નાખ્યો છે, પણ આ ગુનો ના હોવો જોઈએ. તમે વાત સમજ્યા કે ના? આ બિલીફ બધી બરાબર કરીએ છીએ. આવી સમજણ તો આજે જ પડી કે આ ફાંસીના છેક માંચડા સુધી જવા માટેની જે આખી પ્રોસેસ છે એ અંદરની ક્લેરિટી થઈ શકે. એ ક્લેરિટી એટલી બધી સ્પષ્ટ થાય કે મેં ગુનો કર્યો છે અને મારે આ છે ને આ ગુનાથી, એટલે ભૂલનો સ્વીકાર કરે છે. સ્વીકાર, હા. અને કોર્ટ એને કોઈ પણ રીતે ભૂલનો સ્વીકાર કરાવડાવે કે ભૂલ બરાબર છે, એને કરી છે કરી છે. વાત સમજાય ને? માટે આ સજા છે, એટલે એને કોઈના માટે વેર ઉભું ના થાય. એટલે તમે એ રીતે એને ધર્મક્રિયાનો પૂછો, હા, કે રજની ગુનેગાર છે જે સમજણ પડે તો ઓટોમેટિકલી પછી જુદો પડે છે, ભૂલ અને પોતે જુદો પડ્યો. બરાબર, બરાબર. તમે જો કેટલી બધી કેટલી રિવ્યુ પિટિશન ને કેટલી બધી પિટિશનો થયેલી છે તમે જોજો, એને કોઈ પણ રીતે રિયલાઈઝ કરાવે છે. પણ આની અંદર જ બધા નવા નવા કર્મ બંધ પાડી નાખે છે. એટલે જે વ્યક્તિને ફાંસી મળે છે એ નથી બંધ થતું, પણ આપણે જે સાંભળનારા છે, ઓપિનિયન આપનારા છે, એ બધા કર્મ બંધ પાડીએ છે. આ કર્મ બંધ પડશે તમને, તમને કર્મ બંધ પડશે. અને તમે આખી આખી આ જે ગવર્મેન્ટની જે જ્યુડિશિયરીની આખી સ્ટેપ જોજો, તમને લાગશે કે આખું કેવળ જ્ઞાન થઈ જશે તમને. વાત સમજાય કે ના સમજાય? એટલે આખી પ્રોસેસ ઇમ્પોર્ટન્ટ છે, નોટ ધ આઉટકમ. છેલ્લો પ્રોસેસ પ્રોસેસ આખી કેવી રીતના, એની અવળી સમજણ ને સવળી સમજણ કરાવે છે. વાત સમજાય ને? અહીંયા તમારે દાદાએ આ ફાંસીના જેવા તમે ગુનેગાર છો. બરાબર. 4 ગતિને 84 લાખ યોનિમાં અનંત અવતાર થી ભટકો છો, ફાંસી કરતા પણ વધારે છે. એ દાદાએ તમને અને તીર્થંકરો કે જે આ ધર્મ છે, સનાતન ધર્મ છે, એ તમને રિયલાઈઝ કરતા કરતા અત્યારે આ ઠેકાણું પડ્યું છે. એટલે જમેશાનંદજી, કોઈ બી ઇવેન્ટ હોય, આ તો ફાંસીની વાત છે, પણ કોઈ બી સારો કે ખરાબ પ્રસંગ બન્યો હોય,
તો અત્યાર સુધી અમારી સમજ પ્રમાણે જે આઉટકમ શું થયો છે એનું પરિણામ શું આવ્યું એની પર જ અમારું ફોકસ છે, પણ જે આખી પ્રોસેસ કેવી રીતે થઈ એના પર અમે કોઈ દિવસ ધ્યાન જ નથી આપ્યું. ના આપેલું ને, કારણ કે હું નીતાબેન છું એટલે એ આઉટકમ ઉપર જ ધ્યાન આપો, આખી પ્રક્રિયા ના ખાવ પડે. પ્રક્રિયા પર નથી પડતી. જે દિવસે જ્ઞાન આપ્યું એ દિવસે આખું આ બે આખું શુદ્ધાત્મા જોવાનું ચાલુ થઈ ગયું, પણ એવું ખરું કે બેઝિક આપ્યું છે, વિગતે સમજવાનો ભાગ બાકી છે. પણ બાકી છે તેમ છતાં અહીંયા શું બિલીફ થાય છે કે મેં સમજી લીધું, કારણ કે તમે ડોક્ટર છો. ના એટલે આ બિલીફ હોય જ, એટલે આ બિલીફ તમને અહીંયા સમજવામાં બાધક થાય. વાત સમજાય કે ના સમજાય? સમજાવનારો તમારે વ્યવસ્થિત જોઈએ. જો એનો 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 ફેસ હોય કે એનો બધો વ્યવહાર અમુક કપડા બપડા બરાબર ના હોય તો કે ના હાલો અહીંયા તો કઈ જવાય નહીં. આ દાદા ભગવાન નું શું હતું? સંસારી હતા. હા સમજાય ને? કાળી ટોપી ધોતિયું પહેરણ ને કોટ ને બૂટ પહેરતા હતા. તમારે ભગવાન તરીકે માન્ય કરો ના કરો? હા સમજાય ને? ગાડીમાં ફરે છે, લગ્ન કરેલો છે, ધંધો કરેલો છે, હુકો પીતા હતા, રાત્રિ ભોજન કરે છે, કંદમૂળ ખાય છે, કાચું પાણી પીવે છે. કયો કયો ધર્મ એને સ્વીકારશે ભગવાન તરીકે? ના સ્વીકાર. અને એ આર્ટિફિશિયલ બનશે તો બધા સ્વીકારશે, અને હજારો લાખો રૂપિયાનું તમારે ફી ભરીને પણ એના પ્રોગ્રામ જોવા જશે તમારે. અને આ દાદા ભગવાન માં ઇન મિન્નતીન તમારે. હવે અત્યારે આ દાદા માનો છે તો રાણ્યા પછી નું ડાપણ છે. પાણી આવે પહેલા પાર બાંધવાની કે પાણી આવે પછી પાર બાંધવાની? પહેલા. વાત સમજાય કે ના સમજાય? હવે આ આ માન્યતાઓ તમને બાધક થાય છે, તો એ ફાંસીની સજા તો કઈક નથી, પણ તેમ છતાં એને ફાંસીની સજા એટલે આખી તમને વિતરાકતા જોવા મળશે. તમને વિતરાકતા જોવા મળશે. વાત સમજાય કે ના સમજાય? એટલે આ આ આ તમારે આ બિલીફ જ બરાબર થઈ ગઈ એટલે સીધું શુદ્ધાત્મા દેખવાનું ચાલુ થઈ ગયું. ગોઠવણી કરી ના તો એવું બધું વસ્તુ કરવા એવો ચારિત્રમો જ નથી લાયા. હા એવું ખરું કે સમજી શકશો? વાત સમજાય ને? જેવી સમજણ ઉભી થઈ ગઈ તમારે એ એ એ સંજોગના તમે કરતાપણામાંથી બહાર નીકળી ગયા, એ સંજોગના ભોગતાપણામાંથી બહાર નીકળી ગયા. વાત સમજાય ને? હવે કરતા ભોગતા પણ માંથી બહાર નીકળી ગયા એટલે શું થઈ ગયું? તમારું જ્ઞાતા દ્રષ્ટાપણું ચાલુ થઈ ગયું. હવે જ્ઞાતા દ્રષ્ટાપણું ચાલુ થઈ ગયું એટલે શું થયું? તમને જેમ છે તેમ દેખાશે કે જુદું દેખાશે? જેમ છે તેમ. હવે જેમ છે તેમ દેખાશે તમને, એટલે તમને ભયભીત થયા કે નિર્ભય થયા? નિર્ભય. હવે નિર્ભય થયા તો હવે તમે રાગદેશ વાળા થયા કે વિતરાગ થઈ ગયા? વિતરાગ. કે ના સમજાય? આ તમે આ જેમ છે તેમ દેખાય છે એટલે નિર્ભય થઈ ગયા એટલે વિતરાગ થઈ ગયા. એટલે તમારે ભૂલો જાહેર નહીં કરવી પડે, ભૂલો દેખાશે જ. વાત સમજાય કે ના સમજાય? એટલી બધી દેખાશે અને આમ દેખે ને જશે, દેખે ને જશે. તમારે કાઢવી નહીં પડે તમારે. એટલે આ તમારી અવળી સમજણ હતી એ સવળી થઈ એટલે દર્પણ જેવા થઈ ગયા તમે. અને દર્પણ જેવા થઈ ગયા એટલે શાસ્ત્રમાં આત્માને સ્થૂળ રીતે દર્પણ જેવો આત્મા કીધો છે. એટલે આ પ્રશ્નોત્તરી દ્વારા સત્સંગ દ્વારા તમારી બિલીફ સવળી થાય છે એટલે તમે દર્પણ જેવા થાય છે એટલે આખું જોવાનું ચાલુ થઈ જાય છે. વાત સમજાય ને? હવે જયારે રોલ કરે ત્યારે તો પેલી રીતે જ રોલ હોય ને કે બીજું હોય તમારે? એને બીજી રીતે લઈએ. આ તમે કાર ચલાવો છો તો જયારે જયારે નથી આવડતી ત્યારે કેવી રીતે શીખો છો તમે? એક એક વસ્તુને ભેગ કરીને શીખો છો. આ શું છે? તો કે સ્ટીયરિંગ. આ શું છે? તો ક્લચ. આ શું છે? તો બ્રેક. આ શું છે? એક્સિલરેટર. આ શું છે? તો કે ગિયર. વાત સમજાય ને? આ શું છે? તો કે ભાઈ આ લાઈટ માટેનું. શેની છે? તો કે ફ્રન્ટ લાઈટ માટે છે, બેક લાઈટ માટે છે, સાઈડ લાઈટ માટે છે. વાત સમજાય કે ના સમજાય? આ બધું તમે બ્રેક કરીને એ કરો છો બધી વસ્તુ. હવે આ પ્રશ્ન કર્યો. હવે પ્રેક્ટિકલમાં આવે છે કે ગાડી પર બેસો છો ને ડ્રાઇવિંગ સ્કૂલ વાળા તમને શીખડાવે છે.
અને જે પ્રશ્ન કરે છે એ રીતે તમે કરો છો, પણ તેમ છતાં 100% માંથી તમને 2% જ આવડે છે અને 98% કાચું પડે છે. પણ તમને ખબર પડે ને કે કાચું પડ્યું, 100% ની અપેક્ષાએ કાચું પડ્યું, કેટલું કાચું પડ્યું એ ખબર નથી પડતી, સમજે ને? પેલા ને ખબર પડે છે એટલે ફરતી પાછું કરે છે. તો અઠવાડિયા દસ દિવસ પછી તમારે 100% કાચું પડશે કે 100% બરાબર થઈ જશે? બરાબર થઈ જશે, 100% બરાબર થઈ જશે. હવે 100% બરાબર થઈ જશે તો દેખી રીતે ક્લચ છે, એક્સિલેટર છે, બ્રેક છે, સ્ટીયરિંગ છે, આ બધી વસ્તુ જુદી જ છે ને, પણ આ બધી જ વસ્તુનો અનુભવ થઈ ગયો એટલે પછી યુગપદ રીતે બધું વર્ક કરશે ને કે જુદી જુદી રીતે વર્ક કરશે? ના, ઓટોમેટિક. તો કે આમ જુદી જુદી રીતે વર્ક કરે છે પણ યુગપદ થઈ જશે, એટલે સીઝન થઈ ગયા. તમે તમારી બિલીફ અને બિહેવિયર બરાબર થઈ ગઈ, સમજ્યા ને? પણ બિહેવિયર બરાબર કરવા માટે બિલીફ જ બરાબર કરવી પડે કે બિહેવિયર બરાબર કરવી પડે? બિલીફ. એટલે જેવી બિલીફ છે એવી બિહેવિયર થઈ જાય. તમે બિલીફ એટલે તમારે પૂછપરછ કરવાનું કે બીજું કરવાનું, અને સમજ કરવાનું કે બીજું કરવાનું, સમજ પૂછવાનું અને સમજ કરવાનું. એ સમજ કરશો એટલે ગોઠવાય જ જશે. તમારે કશું ગોઠવવાનું નથી. આપણે એમ કહીએ છીએ કે આપણે ચરણ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છે, બરાબર છે? એટલે એ ઉપમા થઈ કે યુનો આપણે જેમ શુદ્ધાત્મા જોવાનો ટ્રાય કરીએ છીએ પણ એ દેખાય નહીં, એ અનુભવની વસ્તુ છે. તો એ વસ્તુ જયારે ચરણ વિધિમાં મૂકી જ્યોતિ સ્વરૂપ, તો તમને જો પૂર્ણ શુદ્ધાત્મા દેખાય કોઈનો તો જ્યોતિ જ દેખાય? ના, જ્યોતિ ના દેખાય તમારે. આજે કે છે એવી જ્યોતિ ના દેખાય તમારે. કોઈ બી વસ્તુ ને તમે એઝ ઇટ ઇઝ દેખાય, એઝ ઇટ ઇઝ દેખાય. તમારે વાત સમજાય કે ના સમજાય? હવે એઝ ઇટ ઇઝ દેખાય એટલે એને સમજવું પડે કે ના સમજવું પડે? હવે એઝ ઇટ ઇઝ દેખાય એટલે, હા બોલો સંજીવભાઈ. સમજવું પડે એટલે હું સામાન્ય રીતે હવે જ્ઞાન થી જવાબ ના આપતા, પણ દાદા તમને નથી મળે હું તમને પ્રશ્ન પૂછું. જે તમે ક્રમિક માર્ગમાં બધું ધર્મ કરતા હોય, વ્યવહાર કરતા, બધી વસ્તુ, નોકરી ધંધો બધું કરતા હોય, લગ્ન કર્યું હોય, બીજું કર્યું હોય, લોકોના લગ્નમાં જતા હોય, વાત સમજાય ને? હવે એવી ટાઈપની બિલીફ હોય અને ત્યાં હું તમને પૂછું કે શું તમારે ભગવાન થવું છે, તો શું જવાબ આપશો? થવું છે. મેં એના પહેલા રેફરન્સ આપ્યો એટલે જો આ પરફેક્ટ જવાબ નથી આપતા, મને જ્ઞાન નથી થયું, તો પછી નહીં. શું બોલ્યા એવું કહેશો? આ સમજાય ને? ભગવાન ભગવાન કેવી રીતે થવાય? બરાબર. આ સમજાય કે ના સમજાય? ઇમ્પોસિબલ છે, અશક્ય છે. હવે જ્યોતિ સ્વરૂપ શું છે બતાવવા માટે આ તમને આપું છું. પેલું આ બોલે ભગવાન કેવી રીતે થવાય? ઇમ્પોસિબલ, અશક્ય છે. વાત સમજાય કે ના સમજાય? એટલે પછી હું રજનીભાઈ ને પૂછ્યું તમારે થવું છે, વાત સમજાય ને? એટલે રજનીભાઈ કે ભાઈ ભગવાન કેવી રીતે થવાય? ઇમ્પોસિબલ છે, અશક્ય છે. હવે તમે જે બોલો છો ઇમ્પોસિબલ ને અશક્ય, એ તમે કરતાપણા ના આધારે બોલો છો, વાત સમજાય ને? હવે રજનીભાઈ ને પૂછ્યું છું તો એ ભોગતાપણા ના આધારે પૂછું છું. કેમ? કે રજનીભાઈ ને તરુબેન સારા છે, છોકરાઓ સારા છે, વહુઓ સારી છે, બધું છે, જે કઈ પણ છે કોઈ પ્રોબ્લેમ નથી. એટલે ક્યાં ભગવાન થઈને આ બધું છોડવું પડે, વાત સમજાય ને? છોડવું તો પછી આ કેમ ન થાય? એટલે એ ડિપ્લોમેટિક જવાબ આપે છે. ભગવાન એ તો ઇમ્પોસિબલ છે, અશક્ય છે. તમે કરતાપણા ના આધારે છે, પેલું ભોગતાપણ છે, કારણ કે એને ત્યાગ કરવો પડે, છોડવું પડે, લાડી વાળી ગાડી. એટલે બે ના જવાબ સેમ લાગે પણ બે ઇન્ટેન્શન જુદો છે, અંદર નું જ્ઞાન સાધુ સંતો ને મળ્યો છું, બધાને મળ્યો છું, વાત સમજાય કે ના સમજાય? તો કે આપણે ભગવાન ની વાત હમણાં બાજુ પર રાખો, પણ મેં દુનિયામાં ફરેલો છું ને બધું વાંચન કર્યું છે ને બધા ગુરુ ને બધાને મળેલું છું, એમાંથી મને કન્ક્લુડ થયેલું શું કે માનવ થાય તો બહુ સારું એમ કે
જાનવર ને જાનવર થવાનું નથી કીધું, પણ માનવ માનવ થાય તો બહુ સારું કેમ કે. એટલે જો આ ત્રીજો જુદી રીતે જવાબ આવ્યો. હવે કોઈ છોકરાને પૂછીએ, 12-15 વર્ષના છોકરાને, તારે ભગવાન થવું છે, તે શું કહેશે? તો કે હું વિચારીને જવાબ આપું. હવે અમુક પ્રકારના સંસ્કાર છે મા બાપને, એટલે કે હું વિચારીને જવાબ આપું. પછી વિચારીને પછી જવાબ આપે કે મારે ભગવાન નથી, એટલે પછી કેમ? તો કે ભગવાન તો બહુ સારા. તો કે બહુ સારા. તો કે શું કરે? તો કે બધાના દુઃખો લઈને પછી બધાને સુખ આપે. હવે અત્યારે સવાર તમારે યુએસએ માં આવે એટલે ભગવાન ત્યાં આવે ને બધાના દુઃખો લઈ અને સુખ આપે. પછી ત્યાં રાત થાય એટલે ઇન્ડિયામાં સવાર થાય, એટલે અહીંયા પછી તમારે બધાના દુઃખ લઈને પછી તમારે સુખ આપે. આખા વર્લ્ડમાં દિવસ રાત અલગ અલગ છે, આ સમજાય ને? એટલે કે ભાઈ હવે મને આરામ ના મળે એટલે કે મારે ભગવાન થવું નથી. જો આ દરેક ની સમજણ જુદી છે, આ બિલીફો. એટલે આ આ પોતાના પોતાના આત્મા ઉપર આવરણ નાખ્યો ને કે ના નાખ્યો તમારે? નાખ્યો. વાત સમજાય કે ના સમજાય? હવે આ આ દરેકે જવાબ આપ્યા. વાત સમજાય ને? હવે હવે મને કોઈ હાથ ના મૂકવા દીધો. આ ચાર જણાને પૂછ્યું ને તો હાથ ના મૂકવા દીધો. એટલે પછી મેં પાછો બીજો દાવ નાખ્યો હાથ મૂકવા માટે, કે તમારું નામ શું છે? વાત સમજાય ને? એટલે પછી મુકેશભાઈ કે મારું નામ મુકેશભાઈ છે. વાત સમજાય ને? તમે ખરેખર મુકેશભાઈ છો? વાત સમજાય કે ના સમજાય? ખરેખર મુકેશભાઈ છો? શું ભણેલા છો? તમે ખરેખર ડોક્ટર થયા છો? મને કે તમે આવી રીતે ખરેખર બોલ્યા કરો છો? કેમ કે મને સમજાતું નથી. એમ કે તમે કહો તમે જન્મથી ડોક્ટર નતા? વિચારે કે ના, જન્મથી ડોક્ટર નતા. કે ચોક્કસ? તો કે આ ચોક્કસ. કે જન્મથી ડોક્ટર નથી એટલે એ ડોક્ટર થવા માટે તમારે બધું ભણવું પડે, કરવું પડે, આ બધી વસ્તુ થાય તમારે. પણ કોઈ જન્મથી ડોક્ટર હોય તો સંજીભાઈ જન્મથી ડોક્ટર તો શું થાય? વાત સમજાય કે ના સમજાય? તો કે જન્મથી ડોક્ટર નથી માટે એને કરવું પડે છે. વાત સમજાય ને? એટલે જે નથી એ કરવા માટે બધું કરવું પડે, પણ જે છે એના માટે કઈ કરવું પડે ખરું? ના ના. વાત સમજાય ને? તો હવે જન્મે છે મરે છે એ અહંકાર જન્મે મરે છે કે આત્મા જન્મે મરે છે? અહંકાર. વાત સમજાય ને? અહંકાર જન્મે મરે છે, આત્મા જન્મ તો મળતો નથી. બરાબર છે? ચોક્કસ. કરેક્ટ છે કે પછી એમાં વિચારવા જેવું છે? ચોક્કસ. વાત સમજાય ને? એટલે જન્મ તો મળતો અહંકાર છે, આત્મા જન્મ તો મળતો નથી. આ દાખલો આ સમાધાન થયું કે ના થઈ ગયું? તમારે એક સમાધાન થયું સંજીભાઈ? હા, સમાધાન થયું. એટલે હવે આ થયું તો આ શું થઈ ગયું? તમે પરમ જ્યોતિ સ્વરૂપ થઈ ગયા. તમારી બધી અવળી સમજણ ઉડી ગઈ, તમારી કરતા ભોગતા પણ ઉડી ગયું. કેટલો મોટો પ્રકાશ થયો! જ્ઞાતા દ્રષ્ટા પણ થઈ ગયું. કેવળ જ્ઞાન સ્વરૂપ થઈ ગયું તમારે. તમારી અંદર જે કઈ પણ બધા ડેવલપમેન્ટ થયા હોય, અમુક પ્રકારના કલરો દેખાતા હોય છે તો એમાં ડેવલપમેન્ટ હોય. બધા ઓરા કહેવામાં આવે છે એ શાસ્ત્રમાં, બધા એને લેયર કહેવામાં. બધા ઓરા દેખાય તમારે. જો અમુક પ્રકારનું હોય તો અમુક પ્રકારનો કલર દેખાય, અમુક હોય તો અમુક પ્રકારનો કલર દેખાય. વાત સમજાય કે ના સમજાય? પણ એ ફૂલ ડેવલપમેન્ટ નથી, પણ એ એના લક્ષણો બતાવે. લક્ષણો બતાવે કે કઈક તમે ડેવલપ છો. વાત સમજાય ને? હવે ધારો કે હું આ આખો દાખલો ગણું ને, તો અમુક પ્રકારના લોકોએ અભ્યાસ કર્યો ને તો મારા બધા ઓરા એને દેખાય. વાત સમજાય ને? હવે ધારો કે આ સંજીવભાઈ જે રીતે મને પ્રશ્ન કર્યો, પરમ જ્યોતિ સ્વરૂપ નો કર્યો તમારે બધી વસ્તુ, તો મેં આ બિલીફ બધી અવળી હતી, અવળી રાખી કે સવળી કરી દીધી? સવળી થઈ ગઈ. એટલે તમારા આત્મા પર કોઈ વાદળ રહ્યું કે ખસી ગયું? એટલે ફૂલ મૂન થઈ ગયું. વાત સમજાય કે ના સમજાય? હવે આ ફૂલ મૂન થઈ ગયું તમારે, એટલે આ તમને દેખાયું એટલે આ તમારા ઓળા દેખાય.
લેશિયા દેખાય, આભા દેખાય તમારે. હા સમજાય ને? કોઈ પેન્ટર હોય ને દ્રશ્ય બનાવતા તો જો કલર ના કોન્ટ્રાસ્ટ ને એ બધી વસ્તુ તમને આભા ઉભી થાય તમારે. હા સમજાય ને? એટલે આવા બધા ખુલાસા તમને થાય એટલે ઓટોમેટિક તમારી આભા મંડળ બદલાઈ જાય. તમારું કઈક ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો એનું એમ થાય કે આપણે આ દ્રષ્ટિમાં રહેવા જેવું છે અથવા આ જ મારું સ્વરૂપ છે એ કરાય તમારે. પણ એ જે એ તમને આસમાની કે બીજું દેખાય છે એમાં અટકવા જેવું નથી. તમે આ બધાથી જુદા જ છો, બહુ મોટી વસ્તુ છે. આ સમજાય કે ના સમજાય? બહુ મોટી વસ્તુ છે. એટલે આ તમારી આખી જે અવળી સમજણ હતી, તમારું કર્તાપણાના આધારે ઇમ્પોસિબલ બોલો છો, ભોક્તાપણાના આધારે ઇમ્પોસિબલ બોલો છો, પંડિતાઈના આધારે તમારા આખી આત્માનો ભાગ ઉડાડીને માનવતાનો મૂકો છો. તમારે એક બાળકના આધારે તમારે એમ થાય કે આ બધું થાકી જવાય અને મને કઈ આરામ જ ના મળે એના આધારે બોલો. જો આવી બધી બિલીફો છે એટલે આ રીતે તમારા આત્માની આગળ વાદળ આવ્યા છે. પણ આ પ્રશ્નોત્તરીમાં આખો એ વાદળ ખસી ગયા એટલે પ્યોર આત્મા ખુલ્લો થઈ ગયો. ચાના દાખલામાં આખો પ્યોર આત્મા ખુલ્લો હોય કે હું કરતા નથી, તે કરતા નથી, તે કરતા નથી. એટલે હવે આ વસ્તુ થયા પછી હું પરમ જ્યોતિ સ્વરૂપ બોલો એ આખી એની અવાજ જ જુદો હોય, એની ખુમારી ને લેસિયા જ જુદી હોય તમારે. સમજાય કે ના સમજાય? તમને ખબર પડે કે એક પલ પછી મારું મૃત્યુ છે પણ તમારો અવાજ સિંહ ગર્જના જેવો હોય. હા સમજાય ને? ભય શંકા ને આકુરતા વ્યાકુરતા ના હોય એટલી મોટી વસ્તુ હોય. અને આવી બિલીફો સમ્યક ના કરેલી હોય તો ખરેખર તમને ભય નથી. આ સમજે ને? કશું નથી તેમ છતાંય ભય ઉભો થઈ જશે, શંકા ઉભી થઈ જશે, આકુરતા વ્યાકુરતા ઉભી થઈ જશે. આપણે આપણા ઘરમાં છે જ ને ભય શંકા ને આકુરતા, આપણા ઘરમાં રહી છે તો ભય શંકા ને આકુરતા વ્યાકુરતા છે. હા સમજે કે ના સમજ? કેમ? કે આ બધી બિલીફો જે અવળી છે, અવળી જે પ્રશ્નોત્તરી દ્વારા બધી જોઈ લેવાની છે, જાણી લેવાની ને સમજી લેવાની છે, પણ એ ટાઈપના પ્રશ્નો જ નથી થતા. કઈ વાંચ્યું છે, કઈ કઈ બોલ્યું છે એની ઉપર એ કરે છે. પણ તમે ડે ટુ ડે લાઈફમાં કોઈની જોડે વ્યવહાર કરો છો ત્યાં ગૂંચ પડે જ છે કે નથી પડતી? પડે છે. એ ગૂંચ પડે છે તો એ વ્યવહાર ખુલ્લો કરવાનો છે કે આ ગૂંચ પડી છે, શું છે, પેલું શું છે. પણ ત્યાં તો એમ થાય ને કે હાલુ આ તો કઈ બોલવા જશે તો ખબર પડી જશે, તો આબરૂ જશે આપણી. પણ આપણા સત્સંગમાં દેખ, આપણા સત્સંગમાંથી અત્યારે જે કર્યું એમાં ઘણું બધું દેખાયું ને. એ દેખાયું એ ઉડી ગયું કે ત્યાં પાછું ઉડી ગયું? દેખાયું એટલે ઉડી ગયું. હા સમજ્યા ને? દેખાયું એટલે ઉડી ગયું. એને દાખલાથી સમજાવે. ચોર તમે જાગતા હોય ત્યારે આવે કે ઊંઘી ગયા હોય તો આવે? ઊંઘી ગયા હોય. હા સમજ્યા કે ના સમજાય? પણ હવે તમે જાગતા હોય અને ચોર તમારે ત્યાં આવે તો તમારી દ્રષ્ટિ ચોર ઉપર પડે, ચોરની દ્રષ્ટિ તમારા ઉપર પડે, તો એને કાઢવો પડે કે જતો રહે? જતો રહે. આ જાગી ગયા, જતું રહ્યું. શું કહો રજનીભાઈ? હા બરાબર છે. જાગી ગયા, જોયું એટલે જતું રહે. બીજી આ ક્રમિક રીતે કાઢવા જશો તો થાકી જશો, તમે કંટાળી જશો. તમે આખા તો આ તો બધો અનંત અવતાર નો બધો બધો રબીશ માલ, ગાર્બેજ મટીરિયલ ભરીને લાયા છો. ખાલી તમારી તમારી સમજણ સવડી કરી દીધી, બસ પતી ગયું. સમજણ સવડી કરી દીધી. એવું થાય છે ઘણી વાર. તમે કહ્યું આપણે ગાર્બેજ લાયા છે, પછી આપણે ગાર્બેજ ને બહુ ચૂથી મારીએ છીએ. આપણે એ થોડું જાગૃતિ રહે ને તો બહુ સરસ આપણો વ્યવહાર થઈ જાય. ખરું, પણ જાગૃતિ કેવી રીતે? તમે કઈ બોલો કે પૂછો તો જ જાગૃતિ થાય ને. હા, અને પેલી કઈ ગોઠવણી કરો તો એવી કોઈ જાગૃતિ નહીં રહે. તમે બોલશો ને તો જ ખબર પડશે તમારે. બરાબર, વિનોદ ને ક્વેશ્ચન છે. હા, પૂછશો તો જ જાગૃતિ રહે, નહીં જાગૃતિ નહીં રહે તમારે. હા બોલો વિનોદજી. યે જો બોલતે હૈ કે ભી જો હૈ હમ કોઈ સહી તરહ કે પ્રશ્ન ક્વેશ્ચન નહીં પૂછ પાતે હૈ. બરાબર, એસા લગતા હૈ કે ભી જો હૈ દૂસરે લોગો ક્યા લગેગા, જો લોક સંજ્ઞા જિસકો બોલતે હૈ જો ભી ઉસકો બોલે તો
ये तो एक प्रॉब्लम है जैसा बताते हैं, तो इसमें से कैसे निकले? नहीं, ऐसे निकलने का नहीं, उसको देखने का जानना है, लेकिन ये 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 आपको रहता ना कि पूरा पूरा समाधान नहीं है, अभी मैं रिलेटिव ही नहीं समझ पाया हूँ, राइट? तो और सामने उसके सामने मैं आंसर देता हूँ कि आपके प्रश्न कहने के लोक संज्ञा वाला है, किताबें पढ़ी है, दूसरे कुछ पूछते है, दूसरे कुछ करते है, उस हिसाब से पूछते है, आपके सामने जो भी व्यवहार आता है वहां क्या होता है। देखिए आप समझदार है तो प्रॉब्लम नहीं आना चाहिए ना, प्रॉब्लम आया तो तुरंत डिसीजन आ जाना है कि मैं समझदार नहीं हूँ, केवल मैं अहंकार करता हूँ, समझ में आने, लेकिन वो होता नहीं है, तो कहने के वो लोक संज्ञा और दूसरा व्यवहार है उसमें लिंक करके बोलते हैं, तो फिर वो विषय आपको गहरा पड़ जाएगा। तो उस हिसाब से मैं बोलता हूँ कि भी ये है, बाकी डे टू डे लाइफ में हर व्यवहार में दिक्कत आती है कि नहीं आती है? आती है, आती है। तो कि चलो ये व्यवहार नहीं, लेकिन जैसे आप जॉब में जाते हैं, कार लेके जाते हैं, ट्रैफिक जाम हो जाता है, तो साल दो साल 100-200 साल तक वो ट्रैफिक जाम रहता है? नहीं, कुछ नहीं करेगा तो भी सॉल्व हो जाएगा, और कुछ करेगा भी तो सॉल्व हो जाएगा। अब कुछ नहीं करता है वो एक दृष्टि है, कुछ नहीं करता है वो एक दृष्टि है, और कुछ करता है वो एक दृष्टि है, तो अपने को तो दोनों दृष्टि देखना है। लेकिन वो ट्रैफिक जैम होता है तब अंदर भीतर कितना भला बुरा होता है वो तो मालूम पड़ता है कि नहीं पड़ता है? मालूम पड़ता है ना, कितना भला बुरा हो जाता है, ये गवर्नमेंट ऐसी है, ये ऐसा है, ये वो ऐसा है, ये ऐसा है, ऐसा है, ये तो बादल आत्मा के ऊपर बादल आ जाएगा। लेकिन वो भला बुरा बोलो वो भी हर्जा नहीं है, लेकिन 2 मिनट के बाद, आधा घंटे के बाद, 2 घंटे के बाद, 1 दिन के बाद क्लियर हो जाता है, तो वो पूरा मालूम है पड़ेगा ना कि कैसे क्लियर हुआ, क्या हुआ, क्या नहीं हुआ, तो फिर दूसरी बार भला बुरा बोलने की जरूरत ही नहीं रहेगी, ऐसे देखना जानने का ही रहेगा। हाँ ऐसा होगा कि थोड़ा इंक्वायरी करेंगे भी कैसा है, देखिए 2 घंटा लगेगा तो 2 घंटे में आप वो अलग प्रकार का उपयोग रख देंगे आप, समझ में आया कि नहीं आया? लेकिन भला बुरा नहीं करेंगे। विनोद जी बात समझ में आया कि नहीं आया? जागृति रहेगी तो भला बुरा नहीं करेंगे। तो कि जागृति ये फल है, जागृति पुरुषार्थ नहीं है, जागृति प्रारब्ध है। दादा भगवान का एक सेंटेंस था, कि मोक्ष के पास मेरे को नहीं जाना है, मोक्ष मेरे पास आएगा। बात समझ में आया कि नहीं आया? तो कि जागृति वो प्रारब्ध है, पुरुषार्थ नहीं है, आपकी समझ के हिसाब से जागृति है। विनोद भाई, मैं ही विनोद भाई हूँ, उस हिसाब से विनोद भाई के बारे में सब जागृति है, खाली एक इतना ही डिसीजन होता है कि मैं ही विनोद जी हूं, तो जागृत रहना नहीं पड़ता है, अपने आप जागृति रहती है। तो आपको 5 आज्ञा को समझ समझ करना है, तो जितना समझ में आएगा इतनी जागृति आपकी खुली होगी। जागृति ये पुरुषार्थ नहीं है, क्या बोलते हैं रजनी भाई? हाँ, तुम्हें तो वो गजब नो सेंटेंस बोला कि जागृति प्रारब्ध छे, प्रारब्ध छे। हाँ तो इतने रजनी भाई छुए बिलीप ना हिसाबे, रजनी भाई कोई भी रजनी भाई ने कोई सारा कैसे तो आनंद थसक नहीं था है? हाँ तर देर ऐसा से अने 100 फुट दूर हुआ है ने जवादन का आजे रजनी भाई ने मोड़ जो तो मारो दिवस भग रहे हो तो तारा तो असर थसक नहीं, जागृत थयु तो के बीजू थयु तुम्हारे, તમને સ્પષ્ટ છે કે હું રજની ભાઈ છું, દાદા એ રૂટકોસ આપ્યું છે, દાદા એ અક્રમ જ્ઞાન આપ્યું છે, ક્રમિક જ્ઞાન નથી આપ્યું, એટલે તો તમે કહ્યું તો જો જાગૃતિ નું પ્રારબ્ધ હોય તો આપણે પુરુષાર્થ તો સમજ જ કરો, જે સમજ જ કરો છે, એટલા માટે તો આ વિડીયો કોન્ફરન્સ ના 1-to-1 સત્સંગ એટલા માટે છે, જે થાય છે ને સમજ સમજ જ કરવાનું છે, હા સમજ સમજ કરવાનું છે, કોઈ ભી માન્યતામાં નથી પડવાનું,
આ થાય છે કે થઈ રહ્યું છે? થઈ રહ્યું છે બસ આટલું. આ થઈ ગયું એટલે આ તમારું કામ થઈ ગયું. આ તો તમે ગજબ નું કહ્યું કે જો આપણે પુરુષાર્થ આવી રીતે કરીએ તો તો પછી ઓટોમેટિકલી આપણો સંભાવે નિકાલ થઈ જાય. એવી પુણ્ય લાયા જ નથી કે તમે વિતરાગો જેવી રીતે જાગ્રત હતા એવા રહેશો નહીં. ઉપરથી ડિપ્રેશન એલિવેશન બે જ વસ્તુ મળશે. આ સમજાય ને? તો દાદાને એક સાયન્ટિસ્ટે પૂછ્યું કે વોટ ઇઝ ધ એસેન્સ ઓફ ધી લાઈફ, વોટ ઇઝ ધ એસેન્સ ઓફ ધી વર્લ્ડ? તો દાદાએ કીધું કે નોર્માલિટી ઇઝ ધ એસેન્સ ઓફ ધી લાઈફ. નોર્માલિટી ઇઝ ધ એસેન્સ ઓફ ધી વર્લ્ડ. એબાઉ નોર્મલ ઇઝ ધી પોઈઝન, બિલો નોર્મલ ઇઝ ધી પોઈઝન. હવે જાગૃતિ એ ફળ છે. આ તમે જાગૃતિ, તમારું પૂર્વનું પુણ્ય કેટલું છે એ રીતે જાગૃતિ રહેશે. અને પુણ્ય પરવરી જશે, પાપ હશે નહીં રહે. એટલે ડિપ્રેશન એલિવેશન બે જ તમારે. અને આપણે જાગૃતિ શોધવા જઈએ છીએ. બહુ સરસ. દર આપતા પુત્રો એ દર શનિ રવિવાર કે જે બી સત્સંગ ગોઠવો હોય બધે ઠેકાણે આ જ પૂછો કે જાગૃતિ નથી જાગૃતિ, ડિપ્રેશન ને એલિવેશન, ડિપ્રેશન ને એલિવેશન. યુ આર જસ્ટ પોપિંગ. એક ક્વેશ્ચન હતો. આપણે તમે કહ્યું ને કે પેલું જે પોતાને જે એક્સપિરિયન્સ થયો એ પ્રેઝન્ટ કરો તો એમાંથી ખબર પડે, સમજ પડે. તો એક એક્સપિરિયન્સ હતો ને એમાંથી શું તાર કાઢ્યો ને એ રાઈટ છે કે રોંગ છે? રાઈટ રોંગ નહીં પણ એ બરોબર છે કે બીજી રીતે સમજવાનું છે એ પૂછવું છે કે મારે જોબ પર છેલ્લા એક વર્ષ થઈ ગયું તે જોબ પર છે ને એ સેમ મિસ્ટેક જે છે તે થાથા કરે છે મુકેશથી કરતા અને પછી આરોપણ પેલા સિસ્ટમ ઉપર થાય કે ભાઈ આ સિસ્ટમ મારા સીધા થતા નથી. કેટલી વાર કે કરીએ છીએ થતા નથી થતા નથી. તે અંદર એટલું ચચર ચચર કરે ને કે પછી ઇરિટેબલ થઈ જવાય કે આ લોકોને ખબર નથી પડતી આ કેટલી વાર કે કરવું પડે ને થતું જ નથી. જે કામ જે રીતે કરવું પડે ને જે રીતે અપોઇન્ટમેન્ટ સેટ કરવાની એ બધું. પછી હમણાં છેલ્લા એક અઠવાડિયામાં જે એનું આવ્યું કે બે હવે પોતાની જે ડિઝાઇન છે એ પ્રમાણે આ લોકો વર્ક કરતા નથી અને એનું બધો ચચરાટ છે ને એના લીધે પ્રોબ્લેમ્સ થાય છે. તો પછી સોલ્યુશન એવું કર્યું કે હવે આ લોકો જે સિસ્ટમ જેવી હોય એવી આપણે કેવી રીતે આપણું કામ કરવાનું છે પણ એ લોકો તો બદલવાના ના બદલે હવે જોવાનું આપણે એક્સપેક્ટેશન નહીં રાખવાના, અપેક્ષા નહીં રાખવાની. તો ધેટ ધ વે ટુ અપ્રોચ ઇટ. પછી શાંતિ લાગી કે આ ઇન્સ્ટેડ ઓફ ટ્રાઇંગ ટુ ચેન્જ ધેમ ને કે આ લોકો તો મૂર્ખ લોકો સમજતા નથી એમ કરીને. અને સિસ્ટમ ની આખી વર્ક સિસ્ટમ છે ને એ લોકો બહુ જ પ્રોબ્લેમ્સ છે. બધા ટર્નઓવર બહુ છે, સ્ટાફ બધા જતા રહે છે, એવું બધું થાય છે. બરાબર છે. તો કે આ તમે જે આખો દાખલો આપ્યો ને બે માં ઓપિનિયન છે. હા, આધાર કે સિસ્ટમ વર્ક ના કરતી હોય અને બીજી રીતે થાય તેમ છતાં તમને જે સંજોગ મળ્યા એમાં તમે બધું કામ તો કરી શકો કે ના કરી શકો? કરી શકીએ. બાકી તમારી ગાડી બગડી ગઈ એટલે શું હવે તમે જોબ ઉપર નહીં જાઓ, ધંધા ઉપર નહીં જાઓ? જવાનું. બાકી એક સિસ્ટમ જ છે ને, તમે ગાડી થી જાઓ તો એ સિસ્ટમ બની કે ગાડી મૂકીને તમે ઉબેર માં એ જશો તમારે કે કોઈની લિફ્ટ લેશો. તો અત્યારે બગડી છે પણ પેલા ને બોલાવશે એટલે એક દિવસ માં રિપેર કરી આપશે એટલે પછી સિસ્ટમ ચાલુ થશે. પણ જેવી તમારી એ સિસ્ટમ બગડે ગાડી પડે છે તરત જ એ તમને બીજી સિસ્ટમ નો મેસેજ આપે છે કે ભાઈ ઉબેર માં જાઓ અથવા તો કોઈ પણ લિફ્ટ લો અથવા તો કશું ના હોય કે ભાઈ આજે ગાડી બગડી છે હું આવીશ નહીં જોબ ઉપર. આ સમજાય ને? આટલું સિમ્પલ જ. કોઈ બી એક સિસ્ટમ તૂટે છે પણ એ સિસ્ટમ તમને નવી સિસ્ટમ આપે છે. દાદા ભગવાન એવું કહેતા હતા કે રોગ પહેલા દવા શોધાઈ જાય છે, રોગ પછી થાય છે, પહેલા દવા શોધાય છે. રોગ થયો તો દવા મળશે કે નહીં મળે તમારે? મળશે. હવે
હું મુકેશભાઈ છું એવી બિલીફ છે એટલે એને દવા મળતા મળતા લાખો વર્ષો લાગે તમારે, વાત સમજાય ને? પણ જો આ કાર બગડી છે તો તરત જ આપણે ફોન કરીએ છીએ કે ભાઈ અડધો કલાક મોડું થશે, હું લિફ્ટ લઈને આવું છું એમ કે બીજાની ગાડીની. એ કોઈ પણ પ્રકારનો ઓપિનિયન નથી, પણ તરત જ તમે બીજું ઓપ્શન એ કરીને કરો છો તો તમને એઝ ઇટ ઇઝ બધું દેખાશે કે સમજાશે તમારે. એટલે કે રોગ થતા પહેલા દવાની શોધ થઈ ગયેલી હોય, પણ તેમ છતાંય રોગ થયા પછી તમે દવા ને શોધો છો ને બધી વસ્તુ કરો છો, એટલે મોટી રોંગ બિલીફ છે. આ જગત સિસ્ટેમેટિક છે કે સિસ્ટેમેટિક નથી? સિસ્ટેમેટિક છે. ભગવાન મહાવીરે કીધું કે રાઈ માત્ર વધ ન ઘટ, એટલે શું કહેવા માંગે? સિસ્ટેમેટિક છે કે સિસ્ટેમેટિક નથી? સિસ્ટેમેટિક છે. તો હવે આ સિસ્ટેમેટિક હોય તો એમાં તમારી સિસ્ટેમેટિક કરવા જાવ તો એ સિસ્ટેમેટિક છે કે તમે ડખો ડખલ કરો છો? ડખો ડખલ. બોલો હવે આ પ્રોબ્લેમ અહીંયા છે. ફીડબેક આપવાનો અને આપણે કેમ કરીને એના રૂટ સુધી જવાનું પણ ખરું. બે ફીડબેક આપવાનો અને રૂટ સુધી જવાનો પણ હોય તમારે, હા સમજે ને? ભગવાન મહાવીર બોલે છે રાય માત્ર વધ ન ઘટ, તમે કે હું બદલી શકું કે ભગવાન મહાવીર બદલી શકે ને? તો બહુ મોટું એક પણ કશું બદલી નથી શકાતું, એટલે આખું જગત સિસ્ટેમેટિક છે. આજે કેમ બોલ્યા? બન્યું તે ન્યાય સિસ્ટેમેટિક છે, ભોગવે એની ભૂલ સિસ્ટેમેટિક છે, અથડામણ ટાળો સિસ્ટેમેટિક છે, આ સમજ્યા ને? ડોન્ટ સી લો પ્લીઝ સેટલ સિસ્ટેમેટિક છે, આ સમજ્યા કે ના સમજ્યા? એડજસ્ટ એવરીવેર સિસ્ટેમેટિક છે. આપણને ભ્રાંતિમાં છે એટલે લાગે છે કે આ સિસ્ટેમેટિક નથી, એટલે એમાં નવી સિસ્ટમ ઉભી કરીએ છીએ, પોતાની ઉભી કરીએ છીએ. એને બીજા શબ્દમાં ડખો ડખલ કરીએ છીએ. હું એમ કહું છું કે ચલો આપણે આપણે સંસ્થા છે, આપણો સત્યનારાયણ સંઘનો હોલ છે, આપણે સારામાં સારી બધી વસ્તુ નાખવી, પણ અમુક સમય પછી નળ લીક થાય, બીજું લીક થાય, વાત સમજાય કે ના સમજાય? હવે લીક થાય એટલે સોલ્વ કરવાનું હોય કે ના હોય, શું કહો છો? એટલે પછી તમારા જેવા કે હું તો મહિનાથી જો આ લીક થાય છે બધી વસ્તુ, વાત સમજાય કે ના સમજાય? આ સિસ્ટમ જ બરાબર નથી, આગળ જાઓ નહીં તમારે બધી વસ્તુ, વાત સમજાય કે ના સમજાય? હવે કરતા કરતા વરઘોડો તો આવે ને આગળ, તમારે મેનેજમેન્ટ સુધી આવે કે ના આવે તમારે? એટલે પછી એ આવે એટલે પછી કે ભાઈ મને ખબર છે આ મહિનાથી લીક થાય છે, પણ આ આ આ જે ટ્રસ્ટ છે એમાં પૈસા જ નથી, કોઈ ડોનેશન આવે તો હું નળ નવો લાવું ને નાખું ને તમારે બધી વસ્તુ, વાત સમજાય કે ના સમજાય? અથવા તો નળ છે પણ કોઈ પ્લમ્બર જ આવતો નથી એમ કે, પણ આપણે શું કરીએ કે હવે મૂકી દીધું તો એ એ પાછું અધૂરું થયું તમારે, તો રૂટ સુધી જવું પડે કે ના જવું પડે? જવું પડે. પણ રૂટ સુધી આપણે જતા જ નથી, કોઈ ગમે તેવી સિસ્ટમ કરે, વાત સમજાય કે ના સમજાય? રાય માત્ર વધ ન ઘટ, બધું સિસ્ટેમેટિક, કઈ ડખો ડખલ કરવા જેવી નથી, કઈ ભય શંકા આકુરતા વ્યાકુરતા રાખવાની જરૂર નથી. રજની ભાઈ મારી ખુરશી લઈ લે, મારે કેટલી આકૃતિ કરવાની? મારી ખુરશી લઈ લીધી એટલે મારે સિસ્ટેમેટિક કરવાનું કે નહીં કરવાનું? સિસ્ટમ તૂટી ગઈ એવું થયું કે ના થયું? ના ભાઈ, રજની ભાઈ એમની ખુરશી છોડશે તો જ મારી ખુરશી લઈ શકશે, તો મને આ ખુરશી પ્રત્યે એટેચમેન્ટ નથી, રજની ભાઈ ની ખુરશી પર બેસી જઈશ, વાત સમજાય કે ના સમજાય? તો રજની ભાઈ કે મારી ખુરશી લઈ લીધી તો તમારી ખુરશી, તો એ ઉભા થઈને ત્યાં બેસે તો મારી ખુરશી મને મળી જશે, મારી ખુરશી મને આપો, એવું બી વાક્ય મારે બોલવાની જરૂર નહીં પડે. લો તમારી ખુરશી, એને લેવું પડશે એટલે ઉભું થવું પડશે કે નહીં થવું પડે? હવે ઉભું થશે મારી ખુરશી ખાલી થઈ ગઈ, મારી ખુરશી લઈ લીધી એવું વિકલ્પ વાક્ય નહીં નીકળે તમને,
બહુ સરસ. શું કહો છો મુકેશભાઈ? હજી બેઠું નથી, કેમ કે તમે તમારું પેલા મેનેજમેન્ટ ની ઉપર વાત કરો છો, પણ આ તમારી બિલીફ અહીંયા સમ્યક કરું છું. તમારી બિલીફ સમ્યક થશે એટલે મેનેજમેન્ટ નું આખું તમને પિક્ચર દેખાશે. હું બીજો દ્રષ્ટાંત આપીને બતાવવા માંગુ છું તમને. વાત સમજાય ને? તમારી બિલીફ સમ્યક કરું છું તમને. આ જે તમે જ્યાં જોબ કરો છો ને ત્યાં સિસ્ટમ છે, એ સિસ્ટમ આખી તમને એઝ ઇટ ઇઝ દેખાવા માટે તમને પહેલા તમારી બિલીફ સમ્યક કરું છું. સિસ્ટમ સારી હોય તો રાગ થાય છે, અને સિસ્ટમ પછી અમુક કામ નથી કરતી એટલે દ્વેષ થાય છે. એટલે તમને જે વ્યવહાર બને છે એ સમય એઝ ઇટ ઇઝ દેખાતો નથી. એટલે પહેલા હું તમારી બિલીફ બરાબર કરું છું. તો એ બિલીફમાં એવું કહેવા માંગુ છું કે તમે મારી ખુરશી લઈ લીધી છે, સિસ્ટમ તૂટી ગઈ. શું કહો છો? ના તૂટી, હું તમારી ખુરશી પર બેસી જઈશ. તો તમને પ્રશ્ન થતો કે મારી ખુરશી કેમ લઈ લીધી? મારી ખુરશી મને આપો, લે આ તમારી ખુરશી. તો તમારી ખુરશી લેવા માટે ઊભું થવું પડશે કે નહીં થવું પડે? થવું પડે. આ સમજાય ને? એટલે મારી ખુરશી ખાલી થશે એટલે બેસી જઈશ. મારી લઈ લીધી એવું મારા વાક્ય ક્યાં બોલવાનું રહ્યું કે મુકેશભાઈ મારી ખુરશી લઈ લીધી? મારી અધૂરી સમજણ ને પૂરી સમજણ માં બોલું તો મુકેશભાઈ મારી ખુરશી લઈ લીધી એવું થાય તમારે? તો અહીંયા મેં મારી સમજણ બરાબર કરી દીધી. તો હવે જોબ ઉપર જે સંયોગ આવશે એ મને એઝ ઇટ ઇઝ દેખાશે. ભલે મારે કામ એક જ કરવાનું છે, પણ પ્રોબ્લેમ ક્યાં છે એ તમને દેખાશે. મુકેશભાઈ, તમે જે તમારા જોબ ઉપરનો પ્રોબ્લેમ બતાવ્યો એમાં તમે ક્યાં તો રાગમાં છો, ક્યાં તો દ્વેષમાં છો. હું તમને આ રાગમાંથી અને દ્વેષમાંથી બહાર કાઢું છું, તમારી બિલીફ બરાબર કરું છું, એટલે તમારો જોબનો પ્રોબ્લેમ દેખાશે. ભલે તમારાથી નથી, કોઈ બીજાથી છે, પણ તમને દેખાશે. મુકેશભાઈ વાત સમજાય કે ના સમજાય? હા, મારી અપેક્ષા એવી છે કે ભાઈ સ્કેડ્યુલ જેમ હોય એ પ્રમાણે ચાલવું જોઈએ. આ ચાલવું જોઈએ, પણ એવું ચાલતું નથી ને, એટલે ચાલવું જોઈએ. ચાલવું જોઈએ એ પ્રમાણે ચાલવું જોઈએ. વાત સમજાય કે ના સમજાય? તો પછી તમારે આ ડોક્ટર નું ના ભણવું જોઈએ. ડોક્ટર નું ભણવું એટલે એની અંદર બીજો ઇન્ટેન્શન છે કે બધાને બીમાર કરવા, તો તમારી પાસે આવે ને. હવે મેં આ પ્રશ્ન કર્યો એમાં હસવું આવશે, પણ એમાં એવું કહેવા માંગે છે કે ભાઈ આ બધું રિલેટિવ છે, કાયમનું નથી. સાયન્ટિફિક સર્કમટેન્શિયલ એવિડન્સ થી ચાલે છે. એમાં એક એવિડન્સ કોઈનો રાગ નો થયો, એક એવિડન્સ કોઈનો દ્વેષ થયો, એટલે સિસ્ટમ તમારી બગડશે. મારે શું, આપણે શું, આપણે તો 8 કલાક નોકરી કરવાની. તમારે મને તો એક બિલીફ મળી હતી, મને કોઈ કઈ કીધેલું કઈક ડોક્ટર નું ભણવાનું હોય તો કોઈ ડોક્ટર જ આયા અહીંયા હિલ પાર્ક ને બધી વસ્તુ, તો ડોક્ટર નું ભણવાનું હતું કે તમારે ડોક્ટર નું થવું હોય તો ફોરેન જવાનું, એમ કે આરામ માટે. ડોક્ટર ગવર્નમેન્ટમાં 8 કલાક પણ 6 કલાક કામ કરવાનું, એપોઇન્ટમેન્ટ જ હોય બીજું બધું. અહીંયા તો તમારે આટલા બધા તમારે બધાને એટેન્ડ કરવા પડે તમારે. એટલે કે આ બધા ફોરેન ડોક્ટર કેમ જાય છે? તો કે ના, ડોક્ટરી કરવા નથી જતા, આરામ માટે જાય છે. આવું મને કીધું. અને અહીંયા તો અડધી રાતે ફોન કરે તમારે પેલો બોલો. આવી બિલીફો છે. પણ તમે ડોક્ટર થયા એટલે એનો મિનિંગ શું કે કોઈને બીમાર કરવાનો તમારો ઇન્ટેન્શન છે જ, તો તમારી ડોક્ટર ની પ્રેક્ટિસ ચાલશે ને? એ ખરું. એટલે આ તમારી સિસ્ટમ છે ને રિલેટિવ છે, રિયલ નથી. એ જેટલી સારી છે એટલી જ તમને એ ખરાબ પણ છે. જેટલું સરસ ચાલશે ક્યારે બ્રેકડાઉન થશે ખબર જ નહીં પડે તમારે. એટલે મેં સુલે એવી રીતે લાવ્યો કે ભાઈ આ જે પોતાની ડિઝાઇન પ્રમાણે ચાલતું નથી તે જસ્ટ એક્સેપ્ટ, જે છે એવી રીતે એક્સેપ્ટ કરી લેવાનું, ફીડબેક આપ્યો અને બદલતા ના હોય તો પછી એના પર આપણે ગુસ્સે થઈને શું ફ્રસ્ટ્રેટ થઈને શું પ્રોબ્લેમ થાય? વધારે આ પોતાનું બ્લડ પ્રેશર શું કામ વધારવાનું? એ લોકોને કહ્યું છે ને કરતા નથી કે થતું નથી, કેમ કે
સ્કેડ્યુલિંગ ને બધું આપણા હાથમાં ના આવે, બીજા લોકોના હાથમાં આવે. એ લોકોને ઘડીએ ઘડીએ એકનું એક સમજાય સમજાય કરીએ તો એ એક પેશન્ટ ની બદલે બે પેશન્ટ ગાલી દે અંદર, એટલે પેશન્ટોને પછી અડધો કલાક ની બદલે પાંચ મિનિટ માં પૂરું કરવાનું, એટલે આપણને લાગે કે આપણે જોબ બરોબર કર્યો ના એ પેશન્ટ છે. એટલે એવું બધું થયા કરે અંદર. એટલે હવે આ પ્રેશર વધારવું, પ્રેશર વધારવું એ વાક્યરચના શું સૂચવે છે? કે હું મુકેશભાઈ છું એમ સમજુ છું. મુકેશભાઈ નું જ કર્યું એટલે જ આ પ્રોબ્લેમ આવ્યો છે સિસ્ટમ માં. વાત સમજાય ને? પ્રેશર વધે જ નહીં જો તમે શુદ્ધાત્મામાં, તો પ્રેશર વધે જ નહીં તમારે. એ વાક્યથી જ ખબર પડી જાય છે કે એ મુકેશભાઈ થઈને જ કરો છો, એટલે આ બ્રેકડાઉન આવવાના જ તમારે. પણ તમે હજી એની અંદર તમારી બિલીફ બરાબર કરશો. આ સંયોગોના કરતા ભોગતા નહીં બનો, જ્ઞાતા દ્રષ્ટા બનશો. તમારે એમાં આ અજ્ઞાની જેવા જ વ્યવહાર કરવા પડશે, પણ એ જ્ઞાતા દ્રષ્ટા જ ખુલ્લું થશે એનાથી. હું તમને આ જે તમારો ભાગ છે ને, હું મારો એક પ્રસંગ તમને આપું છું, એટલે તમને ખ્યાલ આવી જશે. પ્રેશર વધ્યા નથી તમારે, વાત સમજાય ને? મારી પાસે આમ તો મારું એનું નોલેજ જ નતું, પણ હું જ્યાં જોબ કરતો હતો ત્યાં ગાડી એ તમારે દાદા ભગવાનને માનતા હતા તમારે, અને એમના બ્રધરને 75 વર્ષનો પ્રિન્ટિંગ પ્રેસનો અનુભવ હતો. કે નીરુબેનને ખબર પડી કે ભાઈ એમને પ્રેસનો અનુભવ છે ને, આ છે, તમને આ સોંપીશું તો આપતાવાણી ને બધી વસ્તુ બરાબર થશે તમારે, વાત સમજાય ને? હવે એમના બ્રધર તો એક્સપાયર થઈ ગયા હતા, અને બીજા બધા ભાઈઓ હતા. એકની ઇલેક્ટ્રિકની દુકાન હતી, એકની 7-8 મિલની દલાલીનું કામ ચાલતું હતું, અને એ રીતે બધી વસ્તુ હતી તમારે. તો હવે આ પ્રેસનું કામ એમને સોંપ્યું, પણ 6-12 મહિના તો એમની પાસે જ રાખ્યું. એમ બધું હોતી એ ચલતી, એ મોટા માણસો બધું હોય, પણ પછી પેલી ઉઘરાણી થઈ, એટલે પછી એ થયું તમારે. એટલે પછી કરતા કરતા પ્રેસવાળાને આપવાનું થયું. તો એમના ત્યાં જે પ્રેસનું કામ કરતા હતા ભાઈ, એ છોકરાઓ બીજે કામ કરતા હતા, એટલે એ રીતે એને એ પ્રેસવાળાને કામ સોંપ્યું. અને 2-4 દિવસમાં જ એમને થયું કે કોઈ વાત કરી કે ઔરંગાબાદ દાદાનો સત્સંગ ને બધું છે ને બહુ સરસ બધું થાય છે, તો નીરુબેને એને બધા આમંત્રણ આપીને ઔરંગાબાદ જવાનું અમને નક્કી કર્યું. એટલે મારી પાસે આવીને મને વાત કરી કે ભાઈ આવું છે, અને આવી રીતે અઠવાડિયું મારા ઔરંગાબાદ જવાનું છે, ને આ તમારે જોવાનું ને કરવાનું કામ છે પ્રેસનું. મેં કહું ભાઈ મને પ્રેસનું ખબર જ નથી, પ્રિન્ટિંગ પ્રેસનું સ્પેલિંગ નથી આવડતો, ને પ્રિન્ટિંગનું મને નોલેજ જ નથી. મેં કહ્યું તમારે એ શીખવાની જરૂર નથી, તમારે એક ટપાલીનું કે આંગળીયાનું કામ કરવાનું છે. આ જે બધું છાપે એ લઈને તમારે રાધેશ્યામભાઈને આપવાનું, રાધેશ્યામભાઈ પાસે લઈને એમની પાસે આપી દેવાનું કામ કરવાનું છે. આમાં તમારે પ્રેસનું સ્પેલિંગ એ શીખવાનું નથી, નોલેજ એ નથી કરવાનું, ટપાલીનું કામ કરવાનું છે. મુકેશભાઈ વાત સમજાય કે ના સમજાય? તેમ છતાં હું જૈમિશના પક્ષમાં જ કહું છું, પણ જૈમિશનો પક્ષ નથી. જૈમિશની અંદર આત્મા છે ને જૈમિશ છે, બે છે. એટલે મારે વ્યવહાર બી પરફેક્ટ કરવાનો છે, ને મારો નિશ્ચય પણ પરફેક્ટ કરવો છે, અને એના આધારે દેખીએ તો વ્યવહાર આ જ હોય તમારે. એટલે તેમ છતાં કીધું કે કોઈ ચિંતા નહીં કે આ રીતનું છે, એટલે પછી એ રીતે કરીને કર્યું. વાત સમજાય કે ના સમજાય? અને પછી ઔરંગાબાદ ગયા, અને મારા પ્રેસનું કામ કરવાનું આવ્યું. મારે ખાલી આટલું ટપાલીનું જ કામ કરવાનું છે, પણ મારા આંખ, મારી આંખ બંધ છે ના, શું કહો છો? તો મારા કાન બંધ છે ના, મારી 5 જ્ઞાનેન્દ્રિય 5 કર્મેન્દ્રિય મન બુદ્ધિ ચિત્ત અહંકાર બંધ છે કે ક્રિયાશીલ છે? બધું જ દેખાય મને. વાત સમજાય કે ના સમજાય? પ્રેશમાં શું થાય છે, શું નથી થતું, મારું કામ થશે નહીં થાય, કેટલું થશે, કેટલા દિવસે થશે, બધું દેખાય કે ના દેખાય? ના, પણ મારે તો ટપાલીનું જ કામ કરવાનું છે, એવું ના બોલાય મારાથી. એટલે મને તો પેલું દેખાયું, તો બધું એ કર્યું અને બધું પ્રયત્ન કર્યો, પણ એ ના થયું. અને પછી આયા તમારે, પછી 5-7 દિવસ કે અઠવાડિયું બાકી રહ્યું. હવે એ જે મહિનો રહ્યા તમારે ત્યાં ગાડી, તો એને માની લો કે 40-50 ફરમાનું કામ કરવાનું હતું, વાત સમજાય ને? પણ એમાં એને 2 કે 3 ફરમાનું જ કામ કરેલું, એ બરાબર નહીં.
મુકેશભાઈ વાત સમજાય કે ના સમજાય? એટલે જેવા આયા એટલે મેં બધો એનો રિપોર્ટ આપી દીધો અને બધું જ એમને સોંપ્યો અને આખો રિપોર્ટ આપ્યો. હું ટપાલી છું એટલો નહીં પણ બીજો મને જે દેખાયું સમજાવ્યું બધો જ રિપોર્ટ આપ્યો. તો જો ત્યાં ગાડી શું થાય છે, મેં રિપોર્ટ આપ્યો તો નેચરલી મારું અપમાન જ થયું. આ થયું કે ભાઈ એ તો એ આપણને પૂરું કરીને આપશે, પૂરું કરીને આપશે વાત કરે, પણ હું તમને થોડા કાગળ ઉપર લખીને આપું કે પૂરું કરીને નહીં આપું. હાથમ ને તો મારું અપમાન જ થયું, કશું નહીં. એમને એમ લાગ્યું કે આ ટપાલી નો રોલ છે, મારો રોલ ક્યાં કરવા બેસી ગયા તમારે. એટલે મેં ધીમે ધીમે કીધું કે ભાઈ આ મને બધો જ ફોટો પડે. મેં કહ્યું હવે સોંપ્યું, હવે તમને એ કામ સોંપશે, પણ મેં તમને બતાવી દીધું શું છે આખી આ વસ્તુ પિક્ચર. એક બે દિવસ ત્યાં રહ્યા. આમ તો પેલું ગમત થી બોલું છું પણ પેલી આ ભાષા બોલાય નઈ, પણ કહ્યું વ્યવહારમાં કઈ કામ બગડે કે બીજું થાય તો પેલું કઈક હોય, લગ્ન હોય ને પેલું રસોઈ ખૂટી જાય કે બધા વધારે આવી જાય તો મિસમેનેજમેન્ટ થાય તો દોડાદોડ થાય કે ના થાય. હવે અત્યારે તો તમે બધા પેન્ટ પહેરો છો, પણ એ સમયમાં બધા ધોતિયા પહેરે તો પેલું ધોતી ઊંચું કરીને દોડાદોડ કરે કે ના કરે? ગમત નું વાક્ય છે. વાત સમજાય કે ના સમજાય? એટલે એ આયા જૈમેશ તું જે વાત કરતો હતો બરાબર છે કે હાલ આ તો કામ થશે જ નહીં. મેં કહું ના, તમારો ઓળખીતા છે, તમારો અનુભવ છે, મારું કામ પતી ગયું. મેં કહું ના ના કે તો એક્ઝેક્ટ તમે કહો. મેં કહું વાત બરાબર છે પણ હવે તમે આવી ગયા, તમારો 75 વર્ષનો અનુભવ છે, મારો તો એક દિવસનો અનુભવ નથી, હું તો ટપાલી છું. તો હવે આ કરું છું તો એમાં દેખી તો અહંકાર લાગે છે. વાત સમજાય કે ના સમજાય? પણ આ કામ પૂરું કરવા માટે જ હું આવું કરું છું, બગાડવા માટે નથી કરતો. મુકેશભાઈ વાત સમજાય ને? તે કલાક બે કલાક બહેસ કરી એમની જોડે, પણ મેં જે બોલ્યું એ બધું જ એમને રિયલાઈઝ થઈ ગયું. એટલે પછી એમને કીધું કે હવે તમે જે રીતે કહેશો એ રીતે હું કરવા તૈયાર છું. વાત સમજાય ને? તો કે મારા શેઠને મારે બોસ બનાવ, હું બોસ થઈ જાઉં, એને નોકર બનાવવા નથી માંગતો. વાત સમજાય કે ના સમજાય? એટલે પછી એને કીધું કે મેં કહું જો આપણી પાસે આ જે બુકો છે એની બધી જ આપણી પાસે ડુપ્લિકેટ કોપી છે. વાત સમજાય કે ના સમજાય? અને મેં એને કીધેલું કે ભાઈ આ તમે ખાલી તમારે છાપવાનું જ કામ છે, તમારે કમ્પોઝ કરવાનું કામ તમારું નથી. કમ્પોઝ બીજેથી થાય છે ને તમે છાપો છો, એટલે આ વ્યવહારથી સ્પષ્ટ છે કે તમે પુસ્તક બનાવીને આપી નહીં શકો. હવે એ પુસ્તક છપાતો એક ફરમો 16 પાનાનો હોય મુકેશભાઈ, અને એના ત્યાં કંકોત્રી છાપી હોય તો એટલા એના ફોન્ટ હતા નહીં, લેડ એની પાસે એટલા નતા, તો મારી પુસ્તક બી તો પૂરું કરીને આપે. બરાબર. આ સમજાય કે ના સમજાય? તે પહેલા દિવસે જ આ ફોટો પડેલો હતો. તે 30-40 ફરમા છાપવાની બદલે 2 જ ફરમા છાપ્યા હતા, એ ભૂલવારા હતા. તને એક દિવસનો સમય આપીએ છીએ, જો નહીં આપે તો અમે બીજાને આપી દેશો, તો તારા હાથમાંથી આ પછી નફો બધો જતો રહેશે. અમે પ્રેસ વાળા છીએ તો ગ્રાહકનો ભાવ જુદો અને પ્રેસ વાળાનો વેપારીનો ભાવ જુદો હોય. વાત સમજાય કે ના સમજાય? એટલે એ કરીને કરી દે તમારે. હા સમજાય? એટલે એને સમજાઈ ગયું. તો પછી એક કમ્પોઝ કરનારો તો એક જ દિવસમાં મને 20 ફરમા કમ્પોઝ કરીને આપ્યા. પછી એક બીજી ચોપડી હતી એ એક જ જગ્યાએ આપી દીધી, એટલે એ આખી કરીને આપી. પછી ત્રીજી ચોપડી હતી એક બીજા પ્રેસમાં આપી દીધી. પછી આ બધાની અંદર ફોટા એ કરવાના હતા તો એ ફોટો વાળો પ્રેસ અલગ કરી દીધો તમારે. પછી આ પુસ્તક જે કરવાનું હતું એની શરૂઆતની પ્રિફેસ લખવાની હોય, 5-7 પાનાની બધી વસ્તુ હોય, એ આર્ટ વર્ક હોય, એ અલગ આપી દીધું તમારે. અને એવી રીતે કરીને આખી આ વસ્તુ કરી તમારે. મુકેશભાઈ વાત સમજાય કે ના સમજાય? એ રાધેશ્યામભાઈ ખુશ થઈ ગયા કે તમે મને આખી રાત બેસાડશો, 24 કલાક બેસાડશો, તો હું આ પ્રૂફ ચેક કરવા તૈયાર છું. વાત સમજાય ને? અને એવી રીતે આપતા વાણી ચોથી આપેલી હતી અને પૂરી કરી તમારે. સમજાય ને?
મારું કામ આટલું છે નહીં, એ વ્યવહાર જ બતાવે કે ક્યાં ફોલ્ટ છે. કામ મારે ખાલી ટપાલીનું જ કરવાનું, પણ મારી આંખ બંધ નથી, મારા કાન બંધ નથી, મારું પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું એક્ટિવ છે. અહંકાર વાળું છે, અહંકાર વિનાનું છે, મય આત્મા છે અને અનાત્મા છે, અજ્ઞા શક્તિ છે, પ્રજ્ઞા શક્તિ, બધું અંદર જ છે, બહાર કશે નથી. અને દાદાએ કઈ આપ્યું નથી, દાદાએ મારી રોંગ બિલીફ ઉડાડી દીધી, એટલે તરત જ અજ્ઞા શક્તિ માં આખી પ્રજ્ઞા શક્તિ ખુલી થઈ ગઈ. સમજાને, કોઈ આપી ના શકે અને કોઈ લઈ પણ ના શકે, એ પ્રશ્નોત્તરી દ્વારા એની બિલીફ આખી સમ્યક થઈ જાય, એટલે તરત જ બધું અંદરનું આખું ભાગ ખુલ્લો થઈ જાય, પ્રજ્ઞાનો અને આખું પદ્ધતિ સર થયું તમારે અને કમ્પ્લીટ કર્યું. બધાએ હાથ ઊંચા કરી દીધા હતા. 75 વર્ષના પ્રેસના અનુભવ વાળાએ પણ હાથ ઊંચો કરી દીધો. જે પ્રેસમાં કામ કર્યું કરાયું, એ પ્રેસ વાળા માલિકે કીધું કે મેં 35 વર્ષથી પ્રેસનું કામ કર્યું છું, મેં કોઈને પણ કામ પૂરું કરીને આપ્યું નથી. 35 વર્ષમાં કોઈને પણ કામ પૂરું કરીને આપ્યું નથી. આ ભાઈએ મારી પાસે કામ પૂરું કરાયું, મારી જોડે સામણભી હતા, તો સામણભી ને વાત કરે કે આ ભાઈ કોણ છે, તો સામણભી તો 5 મિનિટ એની સામે આંખ ફાડીને જોતા હતા, એટલે કે કેમ આમ જો છો. તો પછી ધમીરાને બોલા કે આ કોણ છે ખબર છે, દાદા ભગવાનના આપતો પુત્ર છે, મનોવચનતાથી પાડે છે, જગત કલ્યાણની ભાવના છે, માટે આ થયું છે. જો તમારા જેવા સંસારીઓ તો ના થાય, લડી પડે તમારે. એ અહંકાર ને મમતા વિના ના છે, એટલે એને જેમ છે તેમ દેખાય છે, જેમ છે તેમ સમજાય છે. ના કે હું વિચારું છું કે મારા 35 વર્ષનો ખરેખર પ્રેસ્ટનો અનુભવ છે, તોય મેં કોઈને કામ પૂરું કરી નથી આપ્યું, અને આને મારી પાસે કામ કેવી રીતે લેવડાવ્યું. 35 વર્ષમાં પહેલી વાર કે ભાઈ મોહન પ્રિન્ટરી એ પુસ્તક છાપીને આપી છે એમ, બોલો આ ક્યાં સિસ્ટમ થઈ. એટલે ભાઈ, બન્યું તે ન્યાય, ભોગવે ની ભૂલ, અથડામણ ટાળો, એડજસ્ટ એવરીવેર, ડોન્ટ સી લોપલી સેટલ, એ વસ્તુ જ બતાવે કે તમારો કોઈ ડખો ડખલ કરવાનું નથી, તમને જે આવે છે જોવાનું, જાણવાનું છે, એમાંથી તમને માર્ગ મળશે. શું કહો છો? બરોબર. તમે કોઈને સાયકલ શીખવાડો છો કે એની એનો એની ભય શંકા આકુરતા વ્યાકુરતા કાઢો છો? ભય શંકા આકુરતા વ્યાકુરતા કાઢો, સાયકોલોજી જ કાઢો છો. હા ખરી, સમજાય કે ના સમજાય? સાયકોલોજી એટલે મારું નામ મુકેશભાઈ છે, એને બદલે હું જ મુકેશભાઈ છું, સાયકોલોજી થઈ ગઈ છે. એટલું જ કાઢવાનું છે, એટલે બધું જ તમને એઝ ઇટ ઇઝ દેખાય. ભલે ને કોઈ કોઈ એ સિસ્ટમ એ કરે છે, આખી સિસ્ટમ તમને દેખાય. વાત સમજાય કે ના સમજાય? બરોબર મુકેશભાઈ, વાત સમજાય કે નહીં? એટલે તમને હવે આ મેં વ્યવહાર બધા રાગદેશવાળા જ કહેવાય કે ભાઈ આ મારું કામ પતી ગયું, હવે મારું નથી, તો દેખી રીતે લાગે કે આ જૈમિસના પક્ષમાં, પણ એ અહંકાર છે. પણ અહંકારની જોડે આત્મા છે, ને આત્મા છે ને એની જોડે અહંકાર છે, પણ બે નોખા જ છે. પણ મારે કામ લેવું છે તો મને એ સરેન્ડર થવો જોઈએ કે હવે હું કોઈ પણ ડિસિઝન લઉં તો મને ડિસ્ટર્બ નહીં કરે. હા સમજાય ને? તેને રિયલાઇઝ કરાવ્યું, જે મેં બોલ્યો એ વસ્તુ એને રિયલાઇઝ થઈ ગઈ, અને મેં જે એને સમજાવ્યું કે આ રીતે કરો એટલે થઈ જશે, એ પણ એને રિયલાઇઝ થઈ ગયું. માટે મને એ ઓબે થાય છે, સમર્પણ થાય છે. પણ કે એને પગ પકડાય કે પગ ચંપી કરાય કે માય બાપ નથી કરાયું, અને રિયલાઇઝ કરાયું છે. આ રિયલાઇઝ કરવાનો ભાગ છે. મુકેશભાઈ, વાત સમજાય કે ના સમજાય? સમજાય. એટલે આ બધા વ્યવહારમાં હું મુકેશભાઈ છું એ બિલીફ સાથે જ થાય છે. એટલે ક્યાં તો રાગ થાય છે, ક્યાં તો દ્વેષ થાય છે. સિસ્ટમ ઉપર સારી ચાલે તો રાગ થાય છે, સિસ્ટમ બરાબર ન થાય એટલે દ્વેષ થાય તમારે. અને આપણે રિયલાઇઝ થાવ એટલે તમે નિર્ભય થાવ, તમારે નિર્ભય થાય એટલે વિતરાગ થાય, એટલે વિતરાગતામાં તમને એઝ ઇટ ઇઝ દેખાશે, એઝ ઇટ ઇઝ સમજાય. એટલે કોઈએ ગમે તેવી સિસ્ટમ બનાવી હોય પણ સિસ્ટમનો આખો તમે કરતા હરતા બની જશો. એક જ ચપ્પીમાં સિસ્ટમ બરાબર કરી શકશો. વાત સમજાય કે ના સમજાય? એટલી મોટી વસ્તુ છે. શું કહો છો રજનીભાઈ? હા સરસ કહ્યું. આપણે કીર્તિબેન ને ક્વેશ્ચન છે. હા બોલો. જય સચ્ચિદાનંદ. આપનું હજુ થોડું મને તો આ બધું સાંભળ્યા પછી આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન એવું મને સમજ પડે કે મારી ભૂલ થઈ હોય તો મારે કરવાની રહે,
એટલે હું કીર્તિ થઈ જઉં તો મારે પ્રતિક્રમણ કરવાના? હવે તમારે કીર્તિ, તમારે કીર્તિ થવું હોય તો ના થવાય તમારે, તમારે કીર્તિ થવું હોય તો ના થવાય એટલી ગેરંટી આપું છું તમને. દાદા એ કીધું કે તમારે મોક્ષે ના જવું હોય તો મોક્ષે જવું પડશે. આત્મઘાતીય કર્મ થી તમને મુક્ત કર્યા છે. હવે આત્મઘાતીય કર્મ થી મુક્ત થયા એટલે તમારે કીર્તિ થવું હોય તો ના થવાય. આત્મ અઘાતીય કર્મ રહ્યા એટલે હવે કીર્તિ થવું હોય તો એ ના થવાય. આત્મઘાતીય કર્મ હોય તો તમે કીર્તિ થઈ જાઓ, સમજાય ને? પણ અત્યારે તમારે તમારે આત્મઘાતીય કર્મ નથી. જ્ઞાનાવરણ, દર્શનાવરણ, મોહની અંતરાય કર્મ થી મુક્ત થઈ ગયા છો. નામ કર્મ, આયુષ્ય કર્મ, ગોત્ર કર્મ ને વેદનીય કર્મ છે, ખાલી ભોગવવાના જ છે. વાત સમજાય ને? તમે ખૂન કર્યું છે, ફાંસીની સજા થવાની છે. વાત સમજાય ને? ફાંસીની સજા થવાની છે પણ એ નીચલી કોર્ટમાં જજમેન્ટ આવે છે, પછી અપીલમાં જાઓ છો, પછી સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, રાષ્ટ્રપતિ પાસે બધે જાઓ છો, તો હજી તો ફાંસીની સજા તો 10-15 વર્ષે થશે કે પેલા એ કીધું થઈ જશે તમારે? એટલે આટલી બધી વસ્તુ છે. એટલે તમને આત્મઘાતીય કર્મ થી મુક્ત થઈ ગયા છો એટલે તમારે કીર્તિ થવું હોય તો ના થવાય. સમજાય કે ના સમજાય? એટલે આ આ અક્રમ વિજ્ઞાન ની સત્સંગ ની શૈલી જુદી છે. હવે આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન કેવું છે? તમે જે વાર્તાલાપ કરો છો એ વાર્તાલાપમાં તમને તમારી ભૂલ દેખાય છે. એ વાર્તાલાપમાં તમને તમારું આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન થઈ જાય છે. વાત સમજાય કે ના સમજાય? અલગ ભૂલ જોવાનું છે, અલગ આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન કરવાનું છે, એવી રીતે નથી આ બધી વસ્તુ. કીર્તિબેન, હા સમજવા પ્રયત્ન કરું છું. સમજવા પ્રયત્ન કરું છું એ વાક્ય પણ બરાબર ના કહેવાય. હું તમને જે બોલું છું એ બરાબર સંભળાય કે નથી સંભળાતું? સંભળાય છે. એની અંદર જ સમજણ આવી જાય છે. તમે પ્રયત્ન કરવા જશો તો તમને સમજાશે નહીં. સમજે? ઓકે. સમજાય કે ના સમજાય? બરાબર છે. સમજ્યા. મારે પ્રતિક્રમણ કરવા હોવા ઘટે એ ક્યારે કરવાનું થાય પ્રતિક્રમણ? આજે આ તમે જે વાત કરો છો તો તમે ચાલતી ગાડીએ ચડી ગયા છો. ઓકે. કોઈ બીજા જોડે સત્સંગ થયો છે એ સત્સંગ નું અહીંયા લિંક કરો છો તમે. વાત સમજાય કે ના સમજાય? જેની જોડે થયો એની જોડે વાત કરો તો ત્યાં જવાબ મળશે તમારે. બરાબર. અહીંયા આખી વાત બીજી થાય છે અને આ ભૂલ થઈને આમ જોવાનું ને આ પ્રતિક્રમણ કરવાનું કે આ તે બધી વસ્તુ છે. બરાબર. સમજી. વાત સમજાય ને? એ મિક્સ ના કરો. બરાબર. સમજી. વાત સમજાય કે ના સમજાય? એટલે એને એને બીજા શબ્દમાં ચાલતી ગાડીએ ચડી ગયા છો તમારે. હા, અત્યારે જે વાતો થાય છે એ વાત ક્લિયર થઈ કે ના થઈ? સમજી. સમજ પડી. વાત સમજાય ને? હવે એ ક્લિયર થઈ પછી તમે એવો પ્રશ્ન કરો કે આલોચના કોણે કહેવાય, પ્રતિક્રમણ કોણે કહેવાય, પ્રત્યાખ્યાન કોણે કહેવાય, સામાયિક કોણે કહેવાય, અતિક્રમણ કોણે કહેવાય, તો હું સમજાવીશ તમને. એટલે મેં તમારા બે દિવસ પહેલાનો સત્સંગ સાંભળ્યો ને એમાં આપે કહ્યું કે આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન એ એ કે ક્યારે હોવું જોઈએ, કેમ મૂક્યું છે એવું તમારું સેન્ટન્સ હતું. અને પછી એ સમજવું મને થોડું એક્ઝેક્ટ ખબર નહીં પડી. કઈ કઈ તારીખનો સત્સંગ છે? આઈ થિંક બે દિવસ પહેલા તમારો અમદાવાદનો. બરાબર છે. હા હા. તો એમાં શું વાત નીકળી હતી? તો આ એ છે તમારે. એમાં એવું લખ્યું હતું કે જ્યાં સુધી ભ્રાંતિ છે ત્યાં સુધી એવું એવું સમજ પડી, પણ મને હજુ ક્લેરિફાય નહોતું થયું
કે જ્યાં સુધી તારી ભ્રાંતિ છે મોહ દ્રષ્ટિ હતી. એમાં એવું છે કે જ્યાં સુધી મોહ છે તો જ્યાં સુધી મોહ છે તો એ મરેલી વસ્તુ જીવતી કરો છો તમારે, રાઈટ? આ સમજાય ને? એટલે મોહ હોય તો એ મરેલી વસ્તુને જીવતી કરે, અને મોહ જતો રહે તમારે, વાત સમજાય ને, તો પછી એ એ એ જીવતો થઈ જાય છે તમારે. એટલે હવે આ મોહ એટલે શું છે કે તમારું દર્શન જ્ઞાન ચોખ્ખું નથી, એ હજી દેખાતું કે સમજાતું નથી. જેમ મેં અત્યારે પ્રિન્ટિંગ પ્રેસનો દાખલો આપ્યો, ખરેખર મારો પ્રેસનો અનુભવ જ નથી. આ મારી પાસે આપતાવાણી ત્રીજી છાપવા માટેનું આવેલું હતું. આપતાવાણી ત્રીજી, શુદ્ધ વ્યવહાર ચરણવિધિ, જ્ઞાન ચરણવિધિ, સનાતન સુખ, વાત સમજાય કે ના સમજાય? ચાર થી પાંચ ચોપડી છાપવાની હતી. મુક્તિ સુખ, બરાબર. હવે કેટલા વર્ષ થયા? બહુ વર્ષ. હવે ધારો કે મને મળ્યું છે તો મને દાદા મળ્યા પછી આ માર્ગ એકાદ વર્ષ કે સવા કે દોઢ વર્ષ દરમિયાન મારી પાસે કામ આવ્યું હતું, તો એ ત્યાં મેં સાયન્ટિફિકલી આખું કર્યું. મને ખાલી ટપાલીનું જ કામ કરવાનું હતું, પણ મારી આંખ બંધ નથી હોતી કે બંધ હોય છે? બધું જ ખબર પડે. પણ મને ખબર છે કે મારે આટલું જ કામ કરવાનું છે, પણ બધું જ છે. હવે મારે કોઈને ચાર્જ સોંપવાનો છે, તેને રિપોર્ટ કરીને આપવો પડે કે ના આપવો પડે? અતિક્રમણ થવાનો ભાગ છે, બગડવાનો ભાગ છે, અતિક્રમણ થવાનો ભાગ છે. મારું નામ બદનામ થશે, બીજું ત્રીજું, એના આધારે ના થાય આવી રીતે કરે તો ના થાય, આખી થયું એમ માન્ય ના થયું. પણ મેં જે રીતે વર્ણન કર્યું, બે દિવસમાં એમને રિયલાઈઝ થઈ ગયું, અને પછી બધું જ મને સોંપી દીધું. અને આખું પુસ્તક તો એટલે સુધી નહીં, જે પુસ્તક હતું ગુરુ પૂર્ણિમાના દિવસે ઓપનિંગ કરવાનું. હવે ગુરુ પૂર્ણિમા એટલે સામાન્ય રીતે વરસાદની સિઝન કહેવાય, વાત સમજાય કે ના સમજાય? હવે વરસાદની સિઝનમાં તમારે પુસ્તક છાપવાનું હોય, પુસ્તકને તમારે એને ફોલ્ડ કરવાનું હોય, એને બાઇન્ડિંગ કરવાનું, એની સિલાઈ કરવાની હોય, સામાન્ય રીતે એ એ પર્યુષણ નો ભાગ ને ગુરુ પૂર્ણિમા નો હોય, એટલે શ્રાવણ મહિનો ચાલે. અને આ બધા સામાન્ય ગરીબ વર્ગ ના માણસો કામ કરે, એટલે બધા ઉપવાસ કરતા હોય, કોઈ કામ ના કરે, એ રજા પડે તમારે. અને એની અંદર આ પુસ્તક છાપવાનું ને કરવાનું, ને ચોમાસામાં તે પુસ્તક બનાવે તો પેલી લઈ લગાવે પેલા, અત્યારે આ થી એવું નહીં, લઈ લગાવે, એને સુકાવા માટે સમય જોઈએ, લઈ લાગે અને પેલો ભેજ હોય વરસાદ ને બધું હોય, ટાઇટલ બગડે. હવે આ તો બહુ જ, આ તો કેવું, આમ એક ટકો તમને આટલો દાખલો પ્રશ્ન સમજાવું છું તમને, વાત સમજાય કે ના સમજાય? હવે આમાંનો કોઈ કોઈ અનુભવ જ નહીં, અને આખું પુસ્તક પૂરું કરીને આપ્યું. એટલે દેખીતા બધા જ અતિક્રમણના જ ભાગ છે. દેખીતા બધા મારા વ્યવહાર અહંકાર ના લાગે, બીજાના અહંકાર ના લાગે, બધું લાગે, પણ નહીં, કોઈ પંડિતે આવ્યું છે, મને જે દેખાયું છે હું કહું છું, પેલો મને એ રીતે સમજાવે છે, આ સમજાય ને? પણ એ કેવી રીતે સમજાવે છે કે મારો 75 વર્ષનો અનુભવ છે, અને મારો બિલકુલ અનુભવ નથી, એવી રીતે વાતને કાપે છે, બરાબર? પણ મેં તો જોયેલું છે, મેં જાણેલું છે, અનુભવેલું છે, કહું છું. પણ એ કેવી રીતે છે કે આ જે છોકરાઓ છે એ મારા ત્યાં કામ કરતા તે જ છે, એટલે માટે આપણું કામ નહીં બગાડે, બીજાનું બગાડ છે, એ દરસેલ દ્રષ્ટિ નથી. મેં તો પ્રેસમાં જોયું છે કે પોસ્ટકાર્ડ છાપવા માટેના પણ એની પાસે લેડ નથી, તો પુસ્તક તો કેવી રીતે છાપી શકે? રાઈટ, આ સમજાય કે ના સમજાય? તો આખો જ અતિક્રમણ નો ભાગ છે.
અને જેની જોડે વાત કરું છું તો મારો અવાજમાં ખુમારી હોય એટલે પેલાને તો અહંકારી લાગે કે અહંકારી છે. આ સમજાય કે ના સમજાય? ખુમારી ના લાગે. એને આટલું જ વાક્ય કીધું પણ એને બે દિવસ ના બેઠા છે, એને ખબર પડી ગઈ કે આ વસ્તુ બનશે નહીં, આ જૈમેશ કે છે એનાથી જ બનશે. તો એમને એમ થતું હતું કે ભાઈ આ બનશે કે નહીં બને, પણ એને જે રીતે બતાવ્યું કે આ પ્રેસમાં વેચી નાખો તમારી આખી વસ્તુ, અને છાપવાનું કામ તો અહીંયા જ આવે છે, આ જે પ્રેસ વાળા ત્યાંથી આવે છે પણ છાપે છે અહીંયા, પેલો ખાલી કમ્પોઝ કરે છે તમારે, અને આખું પુસ્તક કરીને આપ્યું. મેં આલોચના પ્રતિક્રમણ પ્રત્યાકરણ કરવાની વાત જ ના રહી, અતિક્રમણ જ ના થવા દીધું, અતિક્રમણ ની અંદર જ આખું એને ક્લિયર કરી દીધું. તમારે મારું દર્શન, મારું જ્ઞાન, મારો પ્રેસનો અનુભવ નથી, તેમ છતાં હું પ્રેસનો માસ્ટર થઈ ગયો. આજે ધારો કે મેં પ્રેસનો ધંધો કર્યો હતો, અત્યારે કરોડો અબજો રૂપિયા કમાતો થઈ જાય, મને ઇન્ફોર્મેશન આપી દેવા માંગતો હતો. એટલે આપ જોવા જાણવામાં હતા કાર્યમાં જ આખું, એ કાર્યની અંદર જ આખું અતિક્રમણ જ હોય. તમારી સામે જે બી કાર્ય આવે એમાં રાગ થાય એટલે અતિક્રમણ થયું, દ્વેષ થાય તો અતિક્રમણ થયું. વાત સમજાય ને? અને સામાન્ય રીતે રાગ અને દ્વેષ કરીએ જ છીએ, અને એ બાય ડિફોલ્ટ જ આ થાય. તમારે કોઈ સારું કામ કર્યું તો એ તમને લાગે, પણ પછી એ જ બગાડ છે. શું કહો છો? આ તમારે આ તો દાખલો અપાય નઈ સારા કહેવાય, પણ દાખલો આપવા માટે સમજાવું છું. ધોનીએ વર્લ્ડ કપ જીતાડ્યો કે ના જીતાડ્યો? મહેન્દ્રસિંહ ધોનીએ વર્લ્ડ કપ જીતાડ્યો કે ના જીતાડ્યો? ક્રિકેટ નહીં જોતા એટલે ખ્યાલ નહીં હોય તમારું, નથી ખબર. અને લોકો એવું કીધું કે આ વર્લ્ડ કપ હરાયો પણ ધોની જ તમારે. આ તો બધી વસ્તુ સમજવી પડે. વાત સમજાય કે ના સમજાય? એટલે કઈ એ ત્યારે ખબર પડે કે ભાઈ કેટલું મારા સત્તામાં છે ને કેટલું મારી સત્તામાં નથી તમારે. વાત સમજાય કે ના સમજાય? એટલે આ આપ બીજી રીતે આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન ની વાત કરશો તો બધું ઘૂંચાઈ જશો બધી વસ્તુ. અત્યારે જે વાતો કરો છો એમાંથી બીજા જોડે વાત થઈ છે બરાબર છે, પણ અત્યારે આખો જે વાત નીકળી તમારે સુશીલાબેન થી વાત નીકળી, શુદ્ધાત્મા કેવી રીતે જુઓ અને પછી છે એ લિંક ની અંદર આખી વસ્તુ કરવાનું ભાગ. સમજી? વાત સમજાય કે ના સમજાય? બાકી પેલી રીતે કરવા જશો તો પાછું એ અક્રમ નો ક્રમિક રીતે જ થશે, પછી હાધો જ નહીં મળે, ના ક્રમમાં કે ના અક્રમમાં, પછી ત્રીજા જ ક્રમમાં નીકળી જશો તમારે. કીર્તિબેન વાત સમજાય કે ના સમજાય? શું કહો છો રજનીભાઈ? બહુ સરસ કહ્યું તમારે, આપણે વિજ્ઞાન આપણું વાપરવું જ પડે, વાપરવું જ પડે. જો ને મારી પાસે અતિક્રમ માનો પ્રશ્નો અનુભવ જ નથી, નિયમ થી જ ભૂલ થશે કે નહીં થવાની તમારે, તેમ છતાં ના થવા દીધી. કમિકમાં જ જવાનું થાય છે પછી તો. આમ મને કોમ્પ્યુટર કે આ લેપટોપ કે કશું આવડતું જ નતું, મારી પાસે ખાલી પ્રશ્ન જ હતા, પ્રશ્ન કરતા કરતા બધી વસ્તુ પરફેક્ટ થઈ. અને હજી એ પરફેક્ટ નહીં, હજી એ કઈ બી થાય તો પ્રશ્ન જ કરું છું કેમનું છે કશું ના. તો તમારે આ રજનીભાઈ બરાબર તમારો અવાજ નથી, બીજા બધાને અવાજ આવે છે એમ કરીને તમને વિચાર કરતા મૂકી દીધા. અતિક્રમણ જ ના થવા દઈએ આપણે. શું કહો છો રજનીભાઈ? બસ સરસ જમેશાનજી, હવે ટાઈમ થઈ ગયો, ચાલે ત્રિમંત્ર બોલાવો. આજે તો ઉભું થવાનું મન નથી થતું સ્વામીજી, ઉભું થવાનું મન નથી થતું. ખરું. તારું બેન જય સચ્ચિદાનંદ. જય જય સચ્ચિદાનંદ. નમો વિતરાગાય. નમો વિતરાગાય. નમો અરિહંતાણમ. નમો નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો વજ્જાયાણમ. નમો વજ્જાયાણમ. નમો લોયે સવસાહુણમ. નમો લોયે સવસાહુણમ. એસો પંચ નમકારો. એસો પંચ નમકારો. સબ પાવ પ્રણાસણો. સબ પાવ પ્રણાસણો. મંગલાણમ ચ સવેસિ. મંગલાણમ ચ સવેસિ. પદમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.